सदगुरु की कृपा भई पाया नाम यनाम सदगुरु की कृपा भई पाया नाम यनाम आदि अंत मध्य एक छे सदगुरु योगाराम आदि मध्य अंत एक छे सदगुरु योगाराम सब थल में गुरु वसे कीड़ी कुंजर के माई जड़ चेतन मा एक छे सदगुरु देव सहाय जड़ चेतन मा एक छे सदगुरु देव सहाय गुरु हमारे जीवन मणि तन मन के आधार दया सागर देवता करुणा ना भंडार दया सागर गुरु देवता करुणा ना छे भंडार सालो सखी वहां जाइए ज्या वसे व्रजराय मई वेशता हरि मले एक पंथ दो काज मई वेशता जो हरि मले एक पंथ दो काज राघव लियो कोई माधव लियो एम वेचे व्रजनी नार वालो गोर स्वरूप मोरार वालो गोर स्वरूप मोरार राघव लियो कोई माधव लियो ए वेचे व्रजनी नार वालो गोर स्वरूप मोरार वालो गोर स्वरूप मोरार बान बनी
एक ज तान राघव माधव कृष्ण मुरार राघव माधव कृष्ण मुरार बोली बान बनी एक ज तान राघव माधव कृष्ण मुरार ज्या जुए न्या एक निशान नहीं जगत कोई द्वेत के भाव नहीं जगत कोई द्वेत के भाव ज्या जुए न्या एज निशान नहीं जगत कोई द्वेत के भाव लटके सटके मटके मटके निर्घ सुंदर श्याम वालो गोरस रूप मुरार वालो गोरस रूप मुरार लटके सटके मटके मटके निर्घ सुंदर श्याम वालो गोरस रूप मुरार वालो गोरस रूप मुरार राघव लियो कोई माधव लियो एम वेचे व्रजनी नार वालो गोरस रूप मुरार वालो गोरस रूप मुरार प्रेम मटू की बरी से बारी सहस्त्र दल सोहम विस्तारी सहस्त्र दल सोहम विस्तारी प्रेम मटू की परी से बारी सहस्त्र दल सोहम विस्तारी मंथन करता वस्तु पारी ओ गोरस तत्व से आँख मारी गोरस तत्व से आँख मारी मंथन करता वस्तु पारी गोरस तत्व से आँख मारी लागी लगनी जागी जोता होता देह दीदार वालो गोरस रूप मुरार वालो गोरस रूप मुरार लागी लगनी जागी जोता होता देह दीदार वालो गोरस रूप मुरार वालो गोरस रूप मुरार
कहे आ कांडी नारी ओ सुवे छे से जग मोरारी सुवे से जग मोरारी कोई कहे छे कांडी नारी सुवे छे से जग मोरारी लेनारो छे अडबंग बारी जुए से वस्तु आप विचारी जुए से वस्तु आप विचारी लेनारो छे अडबंग बारी जुए से वस्तु आप विचारी किमत तन मन धनिया पीने पामे मालय पाद वालो गोर स्वरूप मोरार वालो गोर स्वरूप मोरार किमत तन मन धनिया पीने पामे मालय पार वालो गोर स्वरूप मोरार राघव लियो कोई माधव लियो एम वेचे व्रजनी नाज वालो गोरस रूप मुरार वालो गोरस रूप मुरार इंद्रिय मन नु पान करी ने ओ देह दशानु पान भूली ने देह दशानो भान भूली ने इंद्रिय मन नु पान करी ने देह दशानो भान भूली ने वेचा घर घर मई मटकी में लीधा रंग ये चित चटकी में लीधा रंग ये चित चटकी में वेचा घर घर मई मटकी में लीधा रंग ये चित चटकी में पायमा नित्य नाम गुरु थे लाभो लक्ष्य लगार वालो गोर स्वरूप मोरार वालो गोर स्वरूप मोरार पायमा नित्य नाम गुरु थी लाभो लक्ष्य लगार वालो गोर स्वरूप मुरार वालो गोर स्वरूप मुरार राघव लियो कोई माधव लियो एम वेचे व्रजनी नार वालो गोर स्वरूप मोरार वालो गोर स्वरूप मोरार।
આ ભગવાનની ઓળખાણનો હાદ છે. હાદ ગામડિયા ગામમાં હાદ નો પાડે. એ હાદ સાંભળજો, હવારે હરરાજી છે એમ મહાપુરુષો હાદ નાખે છે. ભગવાનની ઓળખાણનો સાદ છે. રાઘવ લ્યો કોઈ માધવ લ્યો એમ વેચે વ્રજની નાર વારો ગોરસ રૂપ મુરાર. ભગવાનની લીલાનો આ એક પ્રસંગ છે. ગોપીજનોના પ્રેમની ભૂમિકાનો આ એક પ્રસંગ છે કે જ્યારે વ્રજની ગોપીઓ ગોરસ વેચવા નીકળે ત્યારે ગોરસ લ્યો, માખણ લ્યો, ઘી લ્યો એવો હાદ નાખવો જોઈએ ને. પણ એને બદલે એમ કહેવાય છે કે ગોપીજનો ભગવાનના સ્વરૂપમાં એટલી તદાકાર થઈ જતી હતી તો મહી વેસવા જાય તો મહી લ્યો, માખણ લ્યો, એ ગોરસ લ્યો એમ બોલવાને બદલે રાઘવ લ્યો, માધવ લ્યો, મુરારી લ્યો, ગિરધારી લ્યો એવો અવાજ કરતી હતી. પણ આ તો અનુભવી મહાપુરુષોના અનુભવનો સાદ છે. મહાપુરુષોના જીવનની સ્થિતિ એવી હોય કે એ સામાન્ય વાત કરવા જાય તો એનાથી થાય નહીં, તો એ ટોઈસ ઉપર ઉયું જવાય. દાદા ઘણી વાર કહેતા કે મારે કોઈક વ્યવહાર વાત કરવી હોય ને તો વ્યવહારિક વાત કરતા કરતા કઈ મારે પાછું ઊંચું વહી જવાય ને મને ખબર ન રહીએ. થોડીક વાર વ્યવહારિક વાત કરું તો મારાથી તરત જ ઓલી લાઈન પકડાઈ જાય, મને એ ભૂલાઈ જાય કે આપણે વ્યવહારી વાત કરવા ભેળા થયા છે. એ મન કે ભૂલાઈ જાય, ક્યાંક સગા સંબંધીમાં ગયા હોય ને કોઈ પ્રસંગોપાત એવી વાત કરવી પડે ને વ્યવહારની, પણ ન્યાય કે મારાથી આ માંડણી થઈ જાય એટલે ઘણી વાર હગા આકળાઈ જાય કે આપણે કંઈક વ્યવહારની વાત કરવી હતી ને આ ગોપીએ હું હાદ નાખ્યો, આ ગોપીએ કંઈક બીજો હાદ નાખ્યો. એટલે બીજાને તો આ બધું એવું લાગે ને, પણ એની સ્થિતિ જ એવી હોય, એની સ્થિતિ એવી હોય. એટલે મહાપુરુષોના અનુભવનો સાદ છે. બીજી રીતે કહીએ તો તમે રાઘવ કયો, ગિરધર કયો, મોરારી કયો, પરમાત્મા કયો, રાઘવ લ્યો, માધવ લ્યો એમ વેચે વ્રજની નાર વાલો ગોરસ રૂપ મોરાર. તમે જેને ભગવાન કયો છો એ તત્વરૂપે તમારામાં બિરાજે છે. આ એનો હાદ છે. તમે જેને રામ કયો, જેને તમે કૃષ્ણ કયો, ગિરધારી કયો, મોરારી કયો, કરતા કુદરત કયો, ત્રણ લોકનો નાથ કયો, એ તત્વરૂપે અત્યારે તમારામાં બિરાજમાન છે. અનુભવી ગોપીનો આ હાદ છે. રાઘવ લ્યો, માધવ લ્યો એમ વેચે વ્રજની નાર. વેચવું એટલે આપવું, વેચવું એટલે આપવું. મહાપુરુષો પરમાત્મા સ્વરૂપની ઓળખાણ કરાવે છે, એની સમજણ આપે છે. રાઘવ લ્યો, માધવ લ્યો એમ વેચે વ્રજની નાર વાલો ગોરસ રૂપ મોરાર. તમે ભગવાન જેને કયો છો એ તત્વરૂપે તમારા ઘટની અંદર તમારો વર્તમાન રૂપી ભગવાન તમારો આત્મા છે. આહા વાચી વાત. ભૂલી વાહન બની એક જ તાન, રાઘવ માધવ કૃષ્ણ મોરાર. આ હાથ કોણ નાખે છે કે જેને સદંતર દેહાધ્યાસની ગ્રંથિ છૂટી ગઈ છે, દેહભાન ભૂલાઈ ગઈ એટલે જેમ તેમ ગાંડા ગદોડે એમ નહીં, એમ નહીં. એ તો ખોટા ગાંડ પણ છે. અમુક તો ખોટી ઘેલસા હોય ને કે મારો પ્રેમ જ એવો, ભાઈ એવો ન હોય, તું હરખો આયેલ એવો પ્રેમ ન હોય. કોઈ મહાપુરુષોએ ગાંડાઈ કરી છે? હે, વાતમાં કે વ્યવહારમાં એક દોરાવાની ક્યાંય ખામી આવવા દીધી? આ તો ખોટી ગેલસા કરીને મારો પ્રેમ હોવો, ભાઈ ફાકા મારમાં આવા પ્રેમ ન હોય. સંતોએ એક દોરાવાનો ફેર નથી પડવા દીધો, એવું નથી. પણ સદંતર જેની દેહાધ્યાસની ગ્રંથિ છૂટી ગઈ છે અને અખંડ સદગુરુ પરમાત્મા સ્વરૂપની અંદર જેનો તાર સંધાણો છે ને, ત્યાં અનુભવના આવા શબ્દો નીકળે. આજ ધારા નીકળે, બીજી ધારા નીકળે નહીં. જ્યાં વૈખરી બંધ પડી છે જ્યાં શ્રુતિની ધારા શરૂ થઈ છે. ભૂલી ભાન બની એક જ તાન, રાઘવ માધવ કૃષ્ણ મોરાર. જેને એક જ નામથી તાર લાગ્યો છે, બીજું જેને કાંઈ યાદય આવતું નથી ને, બીજી કામય જેને ભૂલાઈ જાય છે કે આવા કોઈ પુરાવા દેશો જોઈએ એટલા, જોઈએ એટલા.
મહાપુરુષોના જીવનમાં પુરાવા મળે છે કે ભાઈ બાપનું હરાદ હતું ને ઘી લેવા ગયા નરસિંહે તો કેટલું અગત્યનું કામ કહેવાય. હે, ટાઈમે તો એ બધું કરવું જ પડે ને, પણ હવે આને ભૂલાઈ જાય. એ ભૂલાઈ ગયું, ઓલા કીર્તન ગાવાને કીધું તો ભૂલાઈ ગયું બાપના હરાદનું ઘી લેવા આવ્યો છો, એ ભૂલાઈ ગયું લ્યો. અને ન્યા જમાવટ કરી નાખી, દુકાનમાં જમાવટ કરી નાખી. બે બે વાર કીર્તન બોલવાનું કીધું ને ભાઈ તાર હંધાઈ ગયો, દેહબાન ભૂલાઈ ગયો. પછી જે કુદરતી પળસ જાગ્રત થાય છે એને કોઈ સમયનું બંધન હોતું, કુદરતી પળની જે જાગૃતિ થાય એને કોઈ સમયનું બંધન હોતું નથી. પછી ગોપીજનો ભૂલાઈ જાય, ભૂલી જાય ને ઠાકરે ભૂલી જાય, બે સમયનું ભાન બેમાંથી એક કઈને ન રહે. એવો ઉગારામ દાદાના જીવનનો પ્રસંગ છે કે વેરાવળમાં બરાબર બપોર ટાઈમે જમાવટ કરી ભાઈ સત્સંગની, દૂધપાકને પૂરીને બનાવ્યા તો આ કેલા સામ ભક્તો ભૂખ્યાઓ જ થયા હતા, એમ નહોતું. હા, અને જમાવટ થઈ તે ભાઈ બે એક વાગ્યો ને બે વાગ્યા ને ત્રણ વાગ્યા ને ઓલા આવીને હમા ઉભા રહીએ પણ તારા બંધ થાય જ થાય. સાંભળનારાય ભાન ભૂલી ગયા ને બોલનારાય ભૂલી ગયા. બપોરનો દૂધપાક હાંજે ખાધો, પુરાવા સહિતની વાતો છે. આ પુરાવા સહિતની વાતો છે. ભૂલી ભાન બની એક જ તાન, રાઘવ માધવ કૃષ્ણ મોરાર, કુદરતી પળને સમયનું કોઈ પછી બંધન રહેતું નથી. સમય જ ભૂલાઈ જાય, ક્યાં બેઠા છે એ ભૂલાઈ જાય. એક એના ગાનમાં એના તાનમાં એ સ્વરૂપની ભાનમાં તદાકાર થઈ જતા બાહ્ય જગતનું ભાન જ ભૂલાઈ જાય છે. ભૂલી ભાન બની એક જ તાન, રાઘવ માધવ કૃષ્ણ મોરાર, પરમાત્મા સ્વરૂપની અંદર વૃત્તિનો એક તાર લાગી ગયો. જ્યાં જોવે ન્યા એને એ જ નિશાન. આવા ભક્તજનો, આવા ગોપીજનો જે છે એને એના નિશાનરૂપ જે લક્ષ્ય પ્રદાના સદગુરુ પરમાત્માનું નક્કી કર્યું છે એ સિવાય બીજું એને દેખાતું નથી. કે ભાઈ એના તમે કોઈ પુરાવા દેહો કે આ છે ને એને પુરાવા છે. નામદેવજી મહારાજને કાળિયા કુતરામાં વિઠ્ઠલનાથ દેખાણા, એકનાથ મહારાજને ગધેડામાં રામેશ્વર દેખાણા. હે, જ્યાં જુએ ન્યા એ જ નિશાન, જ્યાં જુએ ન્યા એ જ નિશાન. કોઈ મસ્તરામ માઇતમાં હતા, ફરતા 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 ટુકડો માગી અને કઈ ખબર ન રહી તે એક કૂતરો ઉભો હતો તો કૂતરાને રોટલા ખવારે અને કૂતરાને માથે બેસી ગયા એટલે બધા મીંડે દાંત કાઢવા. કે મહારાજ હું કરો છો, તમે ક્યાં બેઠા છો? કે ક્યાં બેઠો છો? બ્રહ્મની માથે બ્રહ્મ બેઠો એ બ્રહ્મ છે, બેહનારો બ્રહ્મ છે અને તમે દાંત કાઢો એ બ્રહ્મ છે. મને બધું બ્રહ્મ જ દેખાય છે, મને બધું બ્રહ્મ જ દેખાય, બ્રહ્મ સિવાય મને કાંઈ દેખાતું નથી. જેને માથે બેઠો એ કૂતરો બ્રહ્મ છે, હું બ્રહ્મ છું, તમે દાંત કાઢવા વાળા બ્રહ્મ છો, આ બધા બ્રહ્મના ખેલ છે, આ બધા બ્રહ્મના ખેલ છે, મને એ સિવાય કાંઈ બીજું દેખાતું નથી. જ્યાં જોઉં ત્યાં એ જ દેખાય છે. અને નરસિંહ મહેતાએ તો એની તત્વજ્ઞાનની અનુભવવાણીમાં ગાયું, ભવન તું, પાણી તું, ભૂમિ તું, ભુદ્રા, વૃક્ષ થઈ આકાશે ખીલી રહ્યો, શિવ થકી જીવ થયો તે જ આશે. હે, તારા સિવાય જગતમાં બીજું કાંઈ નથી, નથી અને નથી. જ્યાં જુએ ન્યા એ જ નિશાન, નહીં જગત કોઈ દ્વૈત કે ભાવ. જેનો દ્વૈતનો પડદો ખસી ગયો, દ્વૈત ભાવ જેનો ટળી ગયો, એને જગતની અંદર ઈશ્વર સિવાય કાંઈ દેખાતું નથી. અને ઈશ્વર સિવાય કાંઈ ન દેખાય એને કહેવાય દિવ્ય દ્રષ્ટિ. એને કહેવાય દિવ્ય દ્રષ્ટિ, દિવ્ય દ્રષ્ટિ, દિવ્ય દ્રષ્ટિ. દિવ્ય દ્રષ્ટિ કેને કહેવાય? કે ઈશ્વર સિવાય કાંઈ ન દેખાય એને કહેવાય દિવ્ય દ્રષ્ટિ. ઈશ્વર સિવાય કાંઈ ન દેખાય. જ્યાં જોવે ત્યાં એ જ નિશાન, નહીં જગત કોઈ દ્વૈત કે ભાવ. દ્વૈતનો કોઈ ભાવ જ નહીં જેને અદ્વૈત સિદ્ધિ પ્રાપ્ત થઈ છે, પણ સમજણપૂર્વકની, પણ સમજણપૂર્વકની. એક કોલેજ જેને ભણેલો ગણેલો છોકરો એક મહાત્માને કહે, આ જગતમાં બાપુ બધા દ્વૈત કેમ રાખતા હોય છે?
ભેદ કેમ રાખતા છે, દ્વૈત કેમ રાખતા છે? એટલે બાપુએ કીધું, તમે નથી રાખતા? કે નહીં બાપુ, આપણે કોઈથી દ્વૈત નહીં, આપણે બધાને સમાન માનીએ. કે એમ? કે આ બધાને સમાન. કે તમારે માત પિતાની હાજરી છે? કે હા. કે એમને પગે લાગો? હા બાપુ, દિવાળીને પીડવા લાગી લઈ. સારું સારું, તમે પૈણા છો? કે આ બાપુ, મારે સ્ત્રી છે. તો આપના પત્નીને પગે લાગો છો? બાપુ કઈ ઘરવાળી લગાય? કેમ ભેદ રાખ્યો? કેમ ભેદ રાખ્યો? તમે ભેદ તો રાખ્યો જ. માને પગે લાગો તો પછી ઘરવાળી નહીં લાગવું જોઈએ ને? એમાં બ્રહ્મ નથી. કેમ ભેદ રાખ્યો? આ તો સમજણ પૂર્વકની ભેદ દ્રષ્ટિ જેની મટી ની એની વાતો છે, એની વાતો છે. વ્યવહાર તો જ્યાં કરવો પડે એમ જ કરાય. સિંહમાં ભગવાન નથી, બ્રહ્મ નથી, એને બકો ભરાય. કહું વાંધો, બ્રહ્મ નથી બ્રહ્મ એમાં, પણ એને બકો ભરાય. દરેકમાં ઈશ્વર છે એમ જાણીને કોઈ જીવનું બુરું ન થાય એવો વિચાર કરવાનો છે. ને એ અર્જુન, દરેકમાં વારો વાસો છે એમ જાણીને અંતરિક્ષ નમસ્કાર કરી લેવા કોઈ નહીં. કોઈનું ખરાબ થાય એવું ક્યારેય મનથી ઈચ્છવું નહીં. બાકી જ્યાં વ્યવહાર કરવો પડે એ રીતે કરવો જોઈ. મહાપુરુષો સમજણપૂર્વક અદ્વૈત દ્રષ્ટિને પામેલા છે, સમજણપૂર્વક. નગર દોલા વાણંદ જેવા સમદ્રષ્ટિ થાય તો કારેલા ઈ ને પાડો ઈ ને રાજા ઈ ને મજૂર ઈ તો કાંઈ આમાં વ્યવહાર હાલે બાપુ? હાલે વ્યવહાર? નો આલે. સમજણ પૂર્વકની અદ્વૈત દ્રષ્ટિ થઈ એ મહાપુરુષો જગતમાં રમણ કરી ગયા, લેર લૂંટી ગયા, ને ક્યાંય ખામી ન આવવા દીધી. ક્યાંય સમજણ પૂર્વકની અદ્વૈત દ્રષ્ટિ. જ્યાં જોવે ત્યાં એક નિશા, નહીં જગત કોઈ દ્વૈત કે ભાવ. જે કોઈનાથી એને દ્વૈત નથી થતું કેવી રીતે? કે તમારે પાસે આવી અને કોઈ માણસની કોઈ તમને નિંદા ટીકા કરે, ફલાણો માણસ આવો છે તેવો છે, ફલાણો ઢીકડો, તો સમજુ પુરુષો મહાપુરુષો જાણે છે કે આ જેના અવગુણ ગાય છે એની પ્રકૃતિનો દોષ છે. માણસ તો વિચારો નિર્દોષ છે, માણસ તો વિચારો નિર્દોષ છે, પણ હવે એની પ્રકૃતિ ખરાબ છે એમ જાણીને પરમાત્માને પ્રાર્થના કરે કે પ્રભુ, એના પ્રકૃતિના પડદાને તું તોડજે ને એને સદબુદ્ધિ આપજે. પણ એ કોઈની નિંદા સાંભળીને એના પ્રત્યે મહાપુરુષને ઘૃણા ન થાય, એના પ્રત્યેને ઘૃણા ન થાય, અરુષિ ન થાય. પણ એના બદલામાં એ પ્રાર્થના કરે કે આવી જેની વૃત્તિ હોય એને પ્રભુ તું ન સુધાર તો બીજું કોણ સુધારશે? તારા સિવાય જીવને ઉગારનારો જગતમાં કોણ છે? એમ જાણીને પોતાના તારમાં તાર મેળવીને વધારે સદગુરુથી એકાગ્રતા સાધે, પણ કોઈના દોષ ગુણ જોઈને એનાથી અરુષી મનમાં ન લ્યાવે. આને કહેવાય અદ્વૈત સિદ્ધિ. આને કહેવાય અદ્વૈત સિદ્ધિ. અને ઈ દાદા લાભેશ્વરનાથના જીવનમાં આપણે જોયું, એને પાસે આવીને ગમે એ માણસની નિંદા ટીકા કોઈ પણ કરે કે આવો છે ને તેવો છે ને, ઘડીક પછી એ જ માણસ આવે ને એને એટલા જ ભાવથી બોલાવે, એટલા જ ભાવથી. એની નિંદા સાંભળી હોય એટલે એનાથી ઘૃણા કરવી ને એમ નહીં, એને એટલા જ ભાવથી બોલાવે, એટલા જ ભાવથી બોલાવે. કોઈથી કાંઈ દ્વૈત જ નહીં. હમનો એને ભાવ આપે, પ્રેમ આપે. શું કરવાને કે એના જીવનને સુધારવા માટે. પણ ઓલાને સમજાય નહીં, એ પાછું આવડું લે લ્યો આપણે આટલી વાત કરી તો બાપાએ આપણે કંઈ કીધું નહીં. આમાં અવળા ઉકા દે ન્યા વાંધો છે, સમજી જાય તો મહાપુરુષની શાનને ન્યાલ જીવ થઈ જાય, ન્યાલ થઈ જાય. પણ મહાપુરુષની વાતને સમજવી ને, બાકી સંતોની તો કરુણા જ વરસતી હોય, મહાપુરુષોની તો કરુણા જ વર્ષા કરે છે. પણ જીવને સમજાય તો થાય ને, સમજાય તો થાય ને. એટલે એને ખબર પડે કે એણે બાપા પાસે જઈને મારી વાતો કરી, પણ બાપાએ આપને કાંઈ ન કીધું, લ્યો ઈ ગયો. સંતોને ઓળખી લેવા. એટલે દાદા કહેતા ને, ભગવાનને ઓળખવા હારા, પણ એના ભક્તોને ઓળખવા ને
ભક્ત ઓળખાઈ જાય તો કામ થઈ જાય. હનુમાન ઓળખાય એટલે રામ શેઠો નહીં, હનુમાન ઓળખાય તો રામ શેઠો નહીં, સદગુરુ ઓળખાય તો ઈશ્વર દૂર નહીં. ઓળખાઈ જવો જોઈએ, ઓળખાઈ જવો જોઈએ. ભૂલીભાન બની એક જ તાન, રાઘવ માધવ કૃષ્ણ મોરાર, જ્યાં જોવે ત્યાં એ જ નિશાન, નહીં જગત કોઈ દ્વૈત કે ભાવ, લટકે છટકે મટકે મટકે, નિરખે સુંદર શ્યામ, પલ પલવાર જેને સદગુરુની યાદી રહે છે. લટકે છટકે એટલે ઠેકડા મારીને કુદમ કુદા કરીને નહીં, કુદમ કુદાની ભક્તિ જ નથી, કુદમ કુદાની ભક્તિ નથી. નાસણામાં કુદણામાં ભક્તિ આવી જતી નથી. ભક્તિ છે જ્ઞાન ને વૈરાગની. શુદ્ધ વિચાર હોય તો આવે, કહે કલ્યાણ જીવનદાસને, આ ફેરાતો કોઈ સમજુ ને ફાવે. એલા કુદમ કુદાની ભક્તિ નથી, ભક્તિ જ્ઞાન ને વૈરાગની છે. જ્ઞાનને લટકે છટકે એટલે પલ પલવારે, જે રવિ સાહેબે ગાયું કે પલ પલ મારા પિયુજીને, નિરખું ખંડિત નહીં દિવસ કે રાયતું, તિન ભવનમાં જેના ઉજિયારા, હો નિશ્વર છે જ્યાં સ્વાયતું, લગ્યા કલેજે સેદ ગુરુના, વેદ શું જાણે એની વાતું, પલ પલ મારા પિયુને સદગુરુને, નિરખું ખંડિત નહીં દી કે રાય, ભૂલાવા પાણું નહીં. આવા ધ્યાની આવા જે મહાપુરુષો છે, ત્યાં અહોની મીઠા સ્વાતિના સરવડા વરસે છે. જે મેલી મંડાઈ ગઈ હોય ને ઠમ ઠમ એક ધારો વરસાદ મંડાઈ ગયો હોય, ધારનો ખેંચે એમ મહાપુરુષના ઘટમાંથી, આ ધ્યાનને પામેલા મહાપુરુષના ઘટમાંથી એક ધારી ધારા, પણ સ્વાતિના બૂંદો બધા સ્વાતિના બૂંદ, હાચા મોતી પાકે એવા એવા, હાચા મોતી પાકે એવા બૂંદ. પલપલ મારા પિયુને, નિરખું ખંડિત નહીં દિવસ કે રાતો, તિન ભુવનમાં જેના ઉજિયારા, અહો નિસ વર્ષ એમાંથી સ્વાઈત્યું, લગ્યા કલે જે સેદ ગુરુના, વેદ શું જાણે એની વાતો, જે હૃદયની અંદર ગુરુ વચનનો સેદ પડી ગયો, એની ખુમારી પ્રેમની વાતો બીજા ન જાણી શકે, એ તો ઘા લાગ્યો હોય એને વેદનાની ખબર હોય, જે હૃદયની અંદર ગુરુ ભક્તિનો પ્રેમ પ્રગટો છે, પ્રેમી જાણે પ્રેમ કી રીતિ, પ્રેમી પ્રેમની રીતને જાણે છે, અન્યને એ સમજવામાં જાણવામાં અન્ય તો એને ગાંડા ગણે, એને કારણ કે એની સ્થિતિને ન સમજી શકે એટલે જગત ભક્તને ગાંડા ગણે, કારણ કે એની સ્થિતિને સમજી શકતા નથી, એની સ્થિતિને સમજી શકતા નથી. આવે આફત જગતો છે, બને જો પ્રેમ દીવાના, દિશે બે ડોળ જગ આંખે, ગ્રહે જો પ્રેમ કા બાના, પ્રેમનું બાનું ગ્રહણ કરનાર, જગત દ્રષ્ટિએ બે ડોળ લાગે છે એમાં એનો વાંક નથી, પણ ભક્તની સ્થિતિને એ સમજી શકતા નથી. ભક્તની રીતે ભગત હાચો છે ને જગતની રીતે જગત હાચો છે, એટલે આ બેને તાળ મળતો નથી. ભક્તની સ્થિતિને જગત સમજી શકતું નથી. સમજી ગયા એને તો એનાથી તાર સંધાઈ ગયો, એ તો એના બની ગયા, લાભ લઈ લીધો, જીવન કૃતાર્થ કરી ગયા. જે સમજી ગયા એનું કામ થઈ ગયું. આ શેનો હાથ નાખે છે એને ખબર પડી ગઈ કે આ તો ગોરસ લીધા જેવો છે, હે આ તો હાથ સાંભળવા જેવો છે, ને આ તો કંઈક લીધા જેવો માલ છે ભાઈ, આવો ટટાણુથી કોઈ હાથ નથી નાખ્યો. આ તો ઘણા વર્ષ પછી સાંભળવા મળ્યું કે તું બ્રહ્મસો, આવો હાથ જ ક્યાં સાંભળો, કોઈ હાથ આવો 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 હાથ કોઈ ના કટાણુથી કોઈ વેસવાવાળું નીકળ્યું નહીં, હે આવું કોઈ વેસવાવાળું નીકળ્યું નહીં, આ સમજાવવાવાળું કોઈ નીકળ્યું નહીં, હે આ તો જેની માટલીઓ અનુભવની ભરી છે એ હાથ નાખે, આ એ હાથ નાખે, હે ઠાલા દોણાવાળા શું હાથ નાખે, આ તો જેની મટુગ્યું ભરી છે ઈ સાધ નાખે. લટકે ચટકે મટકે મટકે, નિરખે સુંદર શ્યામ, એક પલ પલવારે પોતાના સદગુરુને નિરખ્યા કરે છે, જોયા કરે છે, તેજ સ્વરૂપમાં મગ્ન બનીને રહે છે. આને કહેવાય ગોપી. પછી ભાઈ હોય તો બી ભલે, બેન હોય તો બી ભલે, દીકરી હોય તો ભલે, નાનો બાળક હોય તોય ભલે, યુવાન હોય તોય ભલે, વૃદ્ધ હોય તોય ભલે, જે હોય તે આવા જેના ભાવ છે એને કહેવાય પ્રેમીજન, ગોપીજનો એને કહેવામાં આવે છે, એને જ ગોપીજનો કહેવામાં આવે છે. લટકે છટકે મટકે મટકે, નિરખે સુંદર શ્યામ, વાલો ગોરસ રૂપ,
मोरार जेनी प्रेम मटुगी भरी से वारी सहस्त्र दल सुहम विस्तारी मंथन करता वस्तु अपारी गोरस तत्वनी से खुमारी अनन्य प्रेम थी पोताना निज घट में जेने पोताना स्वामी ने नक्की कर लीधो छे एनी ओळखाण कर लीधी छे एनी प्रतीति कर लीधी छे एवा महापुरुषो आ हाद नाखे प्रेम मटुकी भरी से भारी सहस्त्र दल सोहम विस्तारी एना विनानो क्यों देह खाली छे पण अन्यथी हाद न नखाय जेने मंथन किरान तत्व ने प्राप्त कर्युं ने एनाथी हाद नखाय नाना एना आत्मा विना परमात्मा विनानो क्यों घट खाली छे क्यों घट खाली छे पण आ तो मंथन करीने जेने घी प्राप्त कर्युं छे ने ईवड़ा ई हाद नाखे छे मंथन करता वस्तु ओपारी गोरस तत्वनी से खुमारी आ सोहम पद आ तत्वसार स्वरूप ने जेने समझू छे एना जीवन में एनी खुमारी देखाय छे ने आ खुमारी ना हाथ छे वेवला वेड़ा नथी आ खुमारी ना हाथ छे मस्त दशा ना हाथ छे आ प्रतीति ना हाथ छे प्राप्ति ना आनंद ना हाथ छे मंथन करता वस्तु उपारी गोरस तत्वनी से खुमारी गोरस तत्वनी जेने जीवन में खुमारी चढ़ी से आ पद ने पारिख्यु हे महापुरुषोना जीवन में एनी खुमारी कायम ने माटे रहे छे एनी खुमारी एने कायम ने माटे रहे छे कोई बाई ने एनो घरवाळो कमाव ने हारो होय तो एनी एने कायम एन पावर न होय अमारे क्या कोई पड़ी मारे हाँ एम अमार कई मोड़ा नहीं हूँ कहूँ एटले तरत मने मोटर लई दिए कारण के धनी अमार मारो धनी एवो ते तमारो धनी एवो छे हे एवो सदगुरु तमने मळ्यो छे एनी कुमारी न होय त्रण लोक जे जभे करनारो होय एवो धनी मळ्यो होय पछी एनी कुमारी न होय साहुकार ना छोकरा लटकाई हुकम न करे हुकम न लटकाई करे हुकम लटकाई न करे करे कारण के लटकाई करे लाड बधा एना पूरा थाय के बाप एवो छे नगर ने गुल्फी न मळे क्यांथी लेवी क्यांथी लेवी हे कुमारी धणी ना नामनी कुमारी छे मंथन करता वस्तु अपारी आ गोरस तत्वनी से खुमारी गोरस तत्वनी खुमारी छे आ तत्वसार स्वरूप ने जे महापुरुषो पाम्या एना जीवन में एनी खुमारी देखाय छे एनो आनंद देखाय छे एनो ओजस देखाय छे एनो ओजस देखाय छे ज्यां मीरा ने एनी नणंदे जोया ता मीरा ने एम थई गयो के आ कोक विभूति छे હું આન હું શિખામણ દે મારાને શિખામણ દેવા પણ હોય એવું જ નથી લાગતું મેરાના આવ ભાવ પ્રેમ લાગણી એનું ઓજસ એટલું ઢળતું હતું તો સજનાને જોતા જ એમ થઈ ગયું કે હું આને હું ઉપદેશ આપીશ જરાય મીરાએ તો નાનપણ લઈને નણંદને મોટા કરીને ઉષ્યાસને બિહારીને જે આગતા સ્વાગતા કરી સદા નણંદને એમ થયું કે નાના મીરા તો મીરા જ છે मीरा तो महापुरुष तो महापुरुष भले आपने मोटा करीन राखे पण सदाय महापुरुष ही तो महापुरुष से तो तमारो रदियो कबूल करे इतो रदियो कबूल करे भले हूँ कहू छू उगाराम दादा वारे वारे एम कहता हूँ दूरनी ढेफली लहणनी फोतरी कई नहीं पण तमारो रदियो तो कबूल करे नाना आ तो विभूति छे आ तो विभूति छे સંતો મોટાઈ ન લે પણ એની કમાઈની મોટાઈ આફેડી આફેડી દેખાય છે મહાપુરુષોની કમાઈની મોટાઈ આપોઆપ દેખાય છે ઓજસ ઢળતું હતું બેક વાતો કરી ત્યાં તો નણંદને એમ થયું કે મીરા ખરેખર તું હાસી છો પણ હવે મારા ભાઈને મારી માને કોણ જાણે હું અવળું સમજાય છે કાંઈ સમજાતું નથી બાકી તારી વાત ખરેખર તથ્યવાળી છે સમજવા જેવી છે સંતોથી નજીક જઈને તરત જ એને મંડે સમજાવવા થોડુંક હૃદયથી નજીક વયું જવું જોઈએ તો તરત જ મહાપુરુષોના શબ્દો હૃદયમાં મંડે ઉતરવા અને ગળ પડી જાય
પણ જે આઘા આઘા ભાગે છે એને સમજાતું. થોડુંક સંતોથી નજીક હોઈ જવું જોઈએ, અને સદગુરુથી તો હાવ નજીક, સદગુરુથી તો સાવ નજીક વહી જવાનું છે, અંતરંગ થઈ જવાનું છે. ન્યા હૃદયો ઠાલવી જ નાખવાનો છે, ન્યા હૃદયો ઠાલવી નાખવાનો. જીવન બાપાએ ઠાવકા થઈને ઠાલવી નાખ્યું, ભીમ સાહેબ બાહે ઠાવકા થઈને હૃદયો ઠાલવી નાખ્યો, તો કામ થઈ ગયું, થઈ ગયું ને. હે, પણ એમનો મંત્રાય રાખ્યો હોત ને છેટા છેટા રહ્યા હોત તો અટાણ તમે જીવન બાપાને યાદ કરો નહીં. જે સંતોની નજીક ગયા એને સમજાઈ જાય. પ્રેમ મટુકી ભરી છે ભારી, સહસ્ત્ર દલ સોહમ વિસ્તારી, પણ મંથન કરતા વસ્તુ ઉપારી. જેણે મંથન કર્યું એ તત્વને પામ્યું, એના જીવનમાં એની ખુમારી દેખાય છે. અને એ પ્રેમના તરજલામાં મહાપુરુષોએ પારબ્રહ્મ પરમાત્માના સ્વરૂપના વર્ણન, એની ઓળખાણ, એની એના ગુણગાન એ જ એના મુખમાંથી ધારા કાયમને માટે અખંડ ઇલાજ કરતી હોય. એ જ ધારા હાલતી હોય, બીજી કોઈ ધારા જ નહીં, બીજી કોઈ વાત જ નહીં, બીજી વાત એને કરવી ગમે નહીં. લાગી લગની જાગી જોતા ખોતા દેહ દીદાર, જેને એ સ્વરૂપની લગની લાગી છે, એ સ્વરૂપને જોતા બીજું બધું ભૂલાઈ ગયું છે. લાગી લગની જાગી જોતા ખોતા દેહ દીદાર, એ સ્વરૂપનું દર્શન થતા દેહભાવની ગ્રંથિ જ હાવ છૂટી ગઈ છે. જેની દેહાદ્યાસની ગ્રંથિ જડમૂળમાંથી જેની છૂટી ગઈ છે. લાગી લગની જાગી જોતા ખોતા દેહ દીદાર, વાલો ગોરસ રૂપ મોરાર, એને જોવામાં બસ એક આ દેહાદ્યાસની ગ્રંથિનો પડદો જાડો છે. એ જેણે અનન્ય પ્રેમથી સદગુરુનું ભજન કરતા એ પડદો જેનો ખસી ગયો, પડદો ખસી ગયો એટલે એ સિવાય બીજું કંઈ છે નહીં. લાગી લગની જાગી જોતા ખોતા દેહ દીદાર, વાલો ગોરસ રૂપ મોરાર, તત્વ સ્વરૂપે પરમાત્મા કાયમને માટે અખંડ ને અવિસળ છે. પણ હવે આ હાદને સમજે કોણ, કોણ સમજે? કોઈ કહે આ ગાંડી નારી શું વેચે છે જગ મોરારી. મહાપુરુષોની આ વાતને ઘણા તિરસ્કારી કાઢે, એ બધાય પેટ ભરવાના પાપડા અટાણે અડાળ કળજુ હાલે છે, અને હવે તો ઘોડે ચડ્યો છે. આ સમયમાં ભગવાન ભગવાન કોઈને મળે નહીં, પેટ ભરવાના પાપડા એ બધાને ફાવી ગયું. વાતોની વાતો કાંઈ ખોટી ન થવાય, અને આ કળજુગમાં કોઈને ભગવાન મળે નહીં, એ બધી વાતો છે. તો જો એને ભગવાન મળ્યા હોય તો મેં ન વરાવી દે, ફલાણું ન કરી દે, ઢીકડું ન કરી દે, કંઈક વાતો કરી નાખે. કોઈ કહે ગાંડી નારી શું વેસે છે આ જગ મોરારી. અન્યને આ વાત હૃદયે ઉતરતી નથી, સમજાતી નથી. કોઈ કહે આ ગાંડી નારી શું વેસે છે જગ મોરારી, પણ લેનારો હોય કડબંગ ભારી, જે જોવે છે વસ્તુ આપ વિચારી. આ માલની ઓરગત કરનારા જે કોઈ અડબંગ છે, અડબંગ એટલે ભાન વગરના નહીં, આ વસ્તુને સમજનારા, આ વસ્તુની પારખ કરનારા મસ્ત પુરુષો છે, એ આ સાંભળીને તરત માલ લેવાને માટે દોડવા માંડે છે. જગતના લોકો તમને અડબંગ કે બાન વારા, આ સમયની અંદર કાંઈ દોડા દોડ ન કરાય, લે ક્યાંથી ને ક્યાંથી માણા, બસો મોટરો બાંધીને ક્યાં, એ સુરતથી મુંબઈથી લે, અહીંયા આકડીયામાં આવ્યા, એને ક્યાંય ભજન આડા નહીં આવ્યા હોય, ક્યાંય એને સત્સંગ નહીં થતો હોય, આ અડબંક, આ ડાયટના ખોટા કુવાર થાય, અડબંક ગણે, ભાન વિનાના ગણે, અકલ વિનાના ગણે. કોઈ પણ અડબંક એ જ આ વસ્તુની પારખ કરી શકે, જે જ આ વસ્તુને સમજી શકે. લેનારો હોય કોઈ અડબંગ ભારી, જે જોવે છે વસ્તુ આપ વિચારી. મહાપુરુષોના શબ્દે શબ્દના તોલ કરે છે, મહાપુરુષોના શબ્દે શબ્દના તોલ કરી અને હૃદયમાં ઉતારે છે.
અને આ માલની જે ઓરગત કોઈ કરી લે, મહાપુરુષની વાતને હૃદયમાં ધારણ કરી લે. પણ મહાપુરુષોની આ વાત, આ સમજણ એમને મળતી નથી. આને માટે કિંમત ચૂકવવી પડે. કઈ કિંમત? કે કિંમત તન મન ધન અર્પીને પામે માલ અપાર. તન એટલે આ દેહ, મન મન આપણું, અને ધન નામ બુદ્ધિ પણ થાય, અને ધન નામ પૈસો ટકો પણ થાય. પણ તન મન અને ધન, મન બુદ્ધિ અને તન, ત્રણેય જે સમર્પણ કરી દેશે સદગુરુના વચન ઉપર, એને આ લાભ થાય છે. એને જે પરાયણ બની જાય છે, મનનો ડખો મૂકી દે, બુદ્ધિનો ડખો મૂકી દે, દેહ કરીને એને સમર્પણ થઈ જાય. આપણે દિવસની સભામાં કહી ગયા કે અર્જુને કહી દીધું કે હું યંત્રન તમે ચલાવનાર, તન મન ધન તમારા ચરણે અર્પણ છે, મારું કાંઈ નથી. આ તન મન ધન એને સમર્પણ કરીને આ વસ્તુને મહાપુરુષો પ્રાપ્ત કરે છે. અને ખરેખર મહાપુરુષોએ તનના ભોગ આપ્યા છે, મનના આપ્યા છે, અને આમ ગણો તો પૈસા ટકાના, એટલે એ ભોગ આપ્યા જ છે ને. એમનેમ તો કાંઈ નથી થતું, આવવું જ આવવું, સેવા સુસુપા કરવી એ એમનેમ તો નથી થતું, એ એમનેમ થાય છે. એટલા બધા ભાઈઓ આવ્યા અહીંયા તો ટિકિટ ભાડાના ખર્ચા નહીં થયા હોય, આવવા જવાના ખર્ચા નહીં થાય, બધું જ થાય. તન મન અને ધન ત્રણ પ્રકારના ભોગ આપી અને આ વસ્તુને જિજ્ઞાસુ પુરુષો હસ્તગત કરી લે છે. પણ સત્સંગ અર્થે પોતાના જીવનના કલ્યાણને માટે પાંચ પૈસા ખર્ચો, એ બગાડ્યા નથી તમે લેખે લગાડ્યા, એ તો વાયવું છે, એ તો ઉગવાનું એક દી. હે, બાકી વાવલી નાખવામાં તો આપણે કેટલાય પૈસા બગાડી નાખી છે, એનું ફળ કાંઈ ખરું? હે, તમારે ગઈડા હાહુ ગુજરી ગયા હોય ને દાડે જાવ તો એમાં બીજો શું ફાયદો? વ્યવહાર હસવા એટલો જ ને, બીજો એમાં કાંઈ મોક્ષ મળે એવું ખરું? કઈ સ્વરૂપબાનની લિજત આવે એવું ખરું? આ આનંદ આવે એવું ખરું? હે, કંટાળા સિવાય, કંટાળા સિવાયનું કાંઈ નમળે, તો વ્યવહારે જવું પડે. કાંઈ 200 કિલોમીટર ગઈટી આવું ગુજરી ગયા, પણ ગયા વિના છૂટકો નહીં, જાવું ક્યાં, ફરજિયાત જવું પડે. કારણ કે ન જાય તો આપણે ગુજરી તો એ ન આવે, એટલું જ ને, કે એમાં બીજું કાંઈ. આનો તો અઢળક ફાયદો છે, આમાં તો તમારા પેઢી પર્યંતના ઉધાર પીડ્યા છે. હે, આમાં તો પેઢી પર્યંતના ઉધાર પીડ્યા છે. તમારા ઘરની અંદર આ સંસ્કારો, આ રહેણી કરણી છે, તો પેઢી પછી પેઢી, પેઢી પછી પેઢી બાળકોની અંદર આ સંસ્કારો રહે ને બધા મોક્ષપદના અધિકારી બની અને જીવનને સફળ કરતા રહે ને ઘરમાં કુટુંબમાં કાયમ સુખ શાંતિ રહે. જો સદગુરુના ઘરની સમજણે જઈએ તો બેવડો લાભ છે સંતોને સેવાનો. હે, આ પદને પારખાનો બેવડો લાભ છે, બેવડો લાભ છે, આ પદને પારખાનો બેવડો લાભ છે, બેવડો લાભ છે. અમારા પોરબંદરના દરબાર સાહેબ છે, દાદાને મળેલી જ બિચારા વૈયા ગયા, જઈ આવે તે દાદા પૂછે, અમે કોઈ પૂછી કેમ બાપુ, અરે બેવડો દોડો ને માથે ટાકો. એ કે બાપા બેવડો દોરો ને માથે ટાકો, હવે તૂટે નહીં, હું બેવડો દોરો ને માથે ટાકો, આપણે એમ છે. બેવડો લાભ છે ને સંસારમાં, લાભ ને બધી રીતે લાભ, એને ખાઈ પીએ આનંદ કરીને એમ કરતા કરતા આ પદ મળી જાય. અને ઓલા ઉપવાસ કરે તો સેટિંગ નો આવે ને, તમે બળદિયા દાબો તોય તમારે જલસો થઈ ગયો, ખાતા પીતા જલસો થઈ ગયો. લ્યો, હે, ખાતા પીતા, ઓઢતા પહેરતા, કામ ધંધા ઉદ્યમ વ્યવહાર કરતા જે યોગેશ્વરોને જે પદ મળે, એ જો કોઈ સદગુરુમાં સુરતા ધરે તો એ પદ ખાતા પીતા મળી જાય. એટલે સારું ન કહેવાય, લેર ન કહેવાય. હવે આનો ડબલ લાભ નહીં, લબજ લાભ નહીં. આવું જેને સમજાઈ ગયું, એ કિંમત ધન મન ધન અર્પીને પામે છે માલ અપાર, ગમે એ ભોગે આ વસ્તુને હસ્તગત કરી લે છે. અને મહાપુરુષો એના ભોગય આપ્યા છે, એના ભોગય આપ્યા છે. જગતના મેણા ટેણા ખેમ્યા, બીજું ત્રીજું જે સહન કરવું પડે કરી લીધું, પણ આ વસ્તુને પારખી લીધી અને ખબર પડી કે મહામૂલ્યવાન વસ્તુ છે, મળતી હોય તો કાંઈ ખમી ખાવું પડે તો ખમી ખાઈ લેવાય,
બાકી આ વસ્તુને લઈ લેવાય. ગુલાબનું ફૂલ તોડવામાં ભલે કાંટા વાગે પણ ફૂલ લઈ લેવાય. આપણે તો ફૂલથી મતલબ છે, કાંટા ભલે વાગે પણ જાળવીને ફૂલ લઈ લેવાય. એમ આ મહા મહાન વસ્તુ જો હસ્તગત થતી હોય તો જગત ભલે થોડીક તમારી નિંદા કરે, એટલે તોય પણ બીજાની જેમ બીજાને વાયદે મીંડો એમાં જવા શું છે? આવું ગમ ભોજવળી એટલે તોય હળી ગયો. પહેલાં તો કહેતો હતો કે એમાં કાંઈ નથી ઢોકડું, હવે તોય હળી ગયો કે પણ સારું મજો આવી ગયો. હે, એટલે લોકો તમારી નિંદા કરે, ટીકા કરે, વાતો કરે, પણ આપણે એની આરે શું લેવા દેવા છે? આપણે તો કામથી કામ છે ને. મુજે હે કામ ઈશ્વર છે જગત રૂઠે તો, રૂઠન દે કુટુંબ પરિવાર માલ ધન લાજ લોકન કી હરી કે ભજન કરને છે અગર છૂટે તો. છૂટન દે કિંમત તન મન ધન અર્પીને, પામે માલ અપાર વાલો ગોરસ રૂપ મોરાર. આ વસ્તુને પારખવાને માટે મહાપુરુષોએ આખા જીવન હોડીમાં મૂકી દીધા, આખા જીવન હોડીમાં મૂકી દઈને આ વસ્તુને હસ્તગત કરી લીધી. ઇન્દ્રિય મનનું પાન કરીને, દેહદશાનું ભાન ભૂલીને, વેચા ઘર ઘર મય મટકી મેં, લીધા રંગ એ ચિત ચટકી મેં, પાયમા નિત્ય નામ ગુરુથી લાભુ લક્ષ લગાર. ઇન્દ્રિય અને મનથી આ તત્વસાર સ્વરૂપનું જેણે પાન કર્યું છે, જેને દેહદશાની ભાન ભૂલી ગઈ ભૂલાઈ ગઈ છે, એવા મહાપુરુષો ઘેર ઘેર ફરીને આ વસ્તુની વેચણી કરી છે, આ પદની ઓળખાણ કરાવી છે કે ભાઈ આ વાત સમજવા જેવી છે, આ સમજો, આને જાણો. હે, મહાપુરુષોએ આ વાતને પરખીને પોતે એકલાએ લાભ લીધો એવા સ્વાર્થી નથી થયા. તિતિક્ષા ભોગવીને ગામડે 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 ફરીને આ માલને વેચ્યો છે, આ સમજણ આપી છે. વેચા ઘર ઘર મય મટકી મેં, લીધા રંગ એ ચિત ચટકી મેં, જેણે જેણે આ વસ્તુને ગ્રહણ કરી એના જીવનની અંદર એનો રંગ ચીડ્યો, જેણે જેણે મહાપુરુષોની વાતને હૃદયમાં ધારણ કરી એના જીવનની અંદર રંગ ચીડ્યો. ગામડે ગામડે ફરીને મહાપુરુષોએ આ વસ્તુની વેચણી કરી છે, એટલે અહીંયા આકડી આમ તીરથ કેમ મંડાઈ ગયું કે ગોપી અહીં મય વેસવા આવી હતી, ગોપી અહીં મય વેસવા આવી હતી એટલે તીરથ મંડાઈ ગયું મંડાઈ ગયું. પૂજ્ય દાદાશ્રી જૂના જમાનાની અંદર આમ ગાડાની જાન ગઈ હતી ને ગયા હતા ને, અહીંયા રાતનો ઢાળો જાને કર્યો ને અહીં રોકાણા, તે પોપટ બાપાની ભજનની મંડળી હલાવતા અને લખમણ બાપાએ ઉતારો આપ્યો હતો જાતનો પોપટ બાપાને બાપુજીએ. દાદાની હાવ નાની ઉંમર, યુવાન જાનમાં ગયેલા, પેલા છોકરાઓ ક્યાંય પેટી તબલા જડે હાવ અટાણમાં હમિયાનમાં હુઈ જવું, પોપટ બાપા કે અમારે જ મંડળ છે, એ પેટી તબલા લેવા ને જમાવટ કરી ભાઈ, રાતે રાતે જમાવટ કરી, એ મય વેચ્યું ને, જેણે જેટલું લીધું એટલું પણ પોપટ બાપાએ હરખું કરીને લઈ લીધું, જો આ તીરથ મંડાઈ ગયો. આમ ગોપીઓ મય વેચવા નીકળીને આ બધા પુરાવા પીડ્યા છે ને, આ બધા પુરાવા પીડ્યા છે ને, હે પીડ્યા છે ને. વેચા ઘર ઘર મય મટકી મેં, લીધા રંગ એ ચિત ચટકી મેં. અમરનગરના હરિજન વાસમાં ગોપી મય વેચવા ગઈને પૂંજારામ જાગી ગયા. હે, ભાણેજ ને અહીંયા કારજના ગામમાં ઉગારામ દાદા ગયા હતા, ન્યા જમાવટ કરી રાતમાં, તો ઓલો પાવર હાઉસનો ડ્રાઈવર અલીભાઈ એના કાન ચમક્યા, ઓહો આ આ મય કોણ વેચે છે, આ અમારે પૂંજારામ ભગત તો કેટલા વર્ષોથી આ વસ્તુ ગોતે છે, બસ ભગતની ખોજ છે, એ જ આ વસ્તુ બાપા પાસે જઈને એ જ વાત કરી. સવારે જઈને પૂછ્યું હરિજન વાસમાં જઈને કે ડાયા ભાઈ મહેમાન કોણ છે? ભગત બાપા. એ ભગત બાપા એટલે મારા મામા છે, ક્યાં ગામ રે કરે, બાંદરા રે છે. પણ બહુ સારી વાતું થઈ હો આજ, અમારે પૂંજારામ ભગત ગોતે ઈ માયલી વાતું, મામાના જ રોકી દેવાના છે, મામા જ મારા મહેમાન થાય. પણ ઉગારામ બાપાનું એવું કે ભાઈ તમે કયો ને રોકાઈ જાય, મારો ગરીબ ભાણેજા
હું રોકાવ એટલે પાંચ માણા રોકાય, એને ખાવા પીવાનું ચા પાણીનું, મારે ગોળીનો રજકો જોઈએ અને જોગાણ જોઈએ, ગરીબ ભાણે જ કાંઈ મને રોકવો પોહાય એને? કેવી ગરજ છે મહી લેવાની, મહી લેવાની કેટલી ગરજ છે! એમને હું કેમ રોકાવ કે બાપા બધું થઈ જાય પણ રોકાવાનું છે? પાવર હાઉસનો ડ્રાઈવર રજવાડાની જે મોટર હાકે એનો પાવર કેટલો હોય એ સમયની અંદર? હે, એ ખેડૂતની વાડીએ જઈને રજકાનો ભારો વાટી માથે બાંધીને પોતે ઉપાડીને આવ્યો, નાખ્યો ફળીમાં. શેડે બાજરો બાંધી આવ્યા કે આ બાજરો ના શાખાંડ પણ રોકાઈ જવાનું છે. ઉગારામ દાદાએ જાણ્યું કે નાના જાણે ભાવતો પૈસા છે આની પાસે મહી લેવાના, એટલે વાંધો નહીં, નકર ઉધારી ક્યાં દેવું? ઉધારીમાં શું હેરાન થઈ જાય ને, હે, હેરાન થઈ જાય ને. એટલે અટાણે કેટલાય ગુરુ ઉધાર દે છે ને એમ હલવાણા છે, અને ઓલા હાવો ઉધાર નહીં દેવાનું, કંઈક કંઈક મૂડી ભાવ પ્રેમની જોઈ. હે, આ તો એમ કે પાંચ પૈસા વાળો હોવો જોઈએ, પછી ભલે ભાવ હોય કે ન હોય કાંઈ નહીં, આપણે દર રૂપિયા ધરવાનો જ છે. એટલે એમ ન હોય, ભાવ પ્રેમની વાત છે, આ તો ભાવ પ્રેમની વાત છે. હે, જોયું કે જાણે મૂડીવાળો તો છે, વાંધો નહીં, રોકાઈ ગયા. અને પૂંજા બાપાને વાત કરી કે આપણે જે વસ્તુ ગોતીએ છીએ એમાં એલી વાત તો આ જરી છે, વાસમાં ડાયાભાઈ ત્યાં થાય, ભગત બાપાને રોકી દીધા છે ને આપણે જવાનું જ. ને ભાઈ નાનું એવું મંડળ હતું ને એની આ ગોઈત હતી, જ્ઞાન વાત સાંભળતાની સાથે જ તાર સંધાઈ ગયો, ને ભૂતકાળમાં બનેલા પ્રસંગની આબેહૂબ તાજો થઈ ગયો કે ઓહો એણે જ મારું જીવન પલટાવ્યું હતું. એ લાગી ગઈ ભાઈ, હે, લાગી ગઈ. એક ગોપીમાંથી બીજી ને બીજી ત્રીજી ને એમ કરતા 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 આ ગોપીઓનું મંડળ થઈ ગયું. હે, આ ગોપીઓનું મંડળ થઈ ગયું. જો આમ આમ છે આ બધી ઈ વાતો છે, ભાવ પ્રેમની વાતો છે. બાકી વસ્તુ પડી છે કાંઈ ને માણા કરે કાંઈ. હે, અઢાણ તમે બેઠા ના રાસલીલા જ રમી રહ્યા છો ને, આ આનંદ કરવાની વાતો છે. સદગુરુના ઘરની વાતો સાંભળીને એ જ આનંદ સાચો છે, બાકી તો બધી વાતો છે. પછી તો શાળે ચડી ગયા. બે ત્રણ મહિના પહેલાં પરસોત્તમ મહિનામાં ગોપ્યું ગાંડ્યું થયું, મંડ્યું રમમાં, મંડ્યું રમમાં. તે એક નાના છોકરાને કાનો કર્યો ને મંડીને ઉલાળવા કાનાને સ્વર્ગમાં મોકલી દીધો. નાનો એવો છોકરો બિચારો, બે પાંચ ગોપ્યું મંડાણીયું લે કાના હરખી વાર ઉલાડો ઓલા હાધર ચડી ગયો. જય ગુરુ મહારાજ. આ ગોપ્યું કેવાય, ભાનબારિયું કેવાય. હે, આમ હોય એવું કઈ આવતું જ નથી. સ્થિરતા આવી જાય ગોપી બને અને જીવનમાં સ્થિરતા આવી જાય, તાર સંધાઈ જાય, કલ્પાંત માત્ર ટળી જાય, પછી તો ધીરજ ધારણા જીવનની અંદર આવી જાય કે ક્યારેય કોઈ કલ્પનાનો ફણગો જ ફૂટે નહીં, એને પ્રેમી ગોપી કહેવાય છે. હે, આ તો બસ જગત ચાલે ચડી ગયું, જગત ખોટું ચાલે ચડી ગયું, ડુપ્લિકેટ કાન થાય. પરસોત્તમ મહિનો હોય ડુપ્લિકેટ કાન થાય, ડોહી કાન થાય. મોરલીનો હોય થાઠીકડું મોઢમ નાખે, કઈ એવા હોતા છે, એવા હોતા હોય છે, કઈ એવા હોય. આ તો ગોપી બનીને નાદ બ્રહ્મની વીણા સાંભળી લેવાની, જોઈ લ્યો ગગનમાં એરી ત્યાં બંસી વાગે છે ઘેરી, ઘેરી કોઈ જો ને ગગનમાં એરી. ઇન્દ્રિ મનનું પાન કરીને, ઇન્દ્રિયથી મનથી આ સ્વરૂપનું જેણે પાન કરી લીધું, ઇન્દ્રિય મનનું પાન કરીને દેહદશાનું ભાન ભૂલીને એવા મહાપુરુષોએ વેચ્યા ઘર ઘર મહી મટકી મેં, ઘેર ઘેર આ મહીને વેચ્યા.
અને જેણે જેણે લીધા એને લાગ્યા રંગ ચિત ચટકી મેં, એના જીવનની અંદર રંગ લાગ્યો, ભક્તિનો રંગ લાગ્યો, પ્રગટ રંગ દેખાવા માંડ્યા જીવનમાં, એના રંગ દેખાવા માંડ્યા, લાગ્યા રંગ એ ચિત ચટકી મેં, ભાઈમાં નિત્ય નામ ગુરુથી લાભું લક્ષ લગાર ક્યુ મય લીધું, અખંડ સત્ય નામની ઓળખાણ કરી ઈ પાયમા નિત્ય નામ ગુરુથી લાભુ લક્ષ લગાર, હાવ સાફ શબ્દમાં કહી દીધું કે ગોપીઓ એ આ મય વેચ્યું છે ને ઈ લેનારા એ લીધું ને એનું કામ થઈ ગયું છે. પરમાત્માને તત્વરૂપે તમે ઓળખી લ્યો તો જ તમારું કામ ફતે થાય ને કર થાય નહીં. ઈશ્વર તત્વરૂપે કાયમને માટે રહેલો છે, બાકી જ્યારે જેવી જરૂર પડે ત્યારે નિર્ગુણમાંથી સગુણ થઈને આવે છે ને લીલા કરીને એના ધામમાં પાછો આયલો જાય છે, પણ કાયમને માટે એ પરમાત્મા તત્વરૂપે તો અખંડ અને અવિશળ છે. પણ આ વાત ગોપીજનોની કોક કોકને સમજાય છે, કોક કોકને સમજાય છે, હૃદયે બેહે છે, અને જીવનની અંદર હે એનો ધ્યેય હાસલ થાય છે. જેના હૃદયે આ વસ્તુ બેહી જાય એનો ધ્યેય હાસલ થાય છે. તો જે જે મહાપુરુષોની અનુભવ વાણી એ પરમાત્માની ઓળખાણનો હાદ છે, જે જે સંતોની અનુભવ વાણી એ પરમાત્માની ઓળખાણનો હાદ છે. આ હાદ જો હંભળાઈ જાય અને એ માલ લેવાને માટે જો કોઈ તૈયાર થઈ જાય તો એનું કામ થઈ જાય, એનું કામ થઈ જાય. અને આવી ગોપીઓ ભાગ્યે જ આપણી શેરીએ વેચવા નીકળે, એમ રોજ રોજ આવે, ભાગ્ય ગુરુ મળે. ઓ ભાઈ, હા ભાગ્ય ગુરુ મળે. આપણે આપણી શેરીએ કઈ રોજ આવી ગોપીઓ વેચવા ન આવે, રોજ આવે પાણી અડધું નાખીને દૂધ દેવા, ઓલી ગોપી ન આવે. બાપુ હાસા ગુરુ મળવા નહીં બહુ વાર લાગે, એ અડધું હાસો ને અડધું ખોટું સમજાવવા વાળા તો દુનિયામાં પાર નથી. સોખે સોખું તત્વ આપે ને એવા મહાપુરુષો દુનિયામાં મળવા દુર્લભ છે, એવા સદગુરુ મળવા દુર્લભ છે. એવા સદગુરુ મળે તો જેમ છે એમ તત્વસાર સ્વરૂપની ભાન આપને કરાવે. એ ભાનને પામેલા ગોપીજનોના કેવા કેવા હાદ છે, એક પછી એક મહાપુરુષોના અનુભવના તાર મળતા જતા હોય છે, એને આપણે જોઈએ. દેખ્યા દિલ મે દીદારા મેરા સદગુરુ ની અણસારા, પ્યારા દેખ્યા દિલ મે દીદારા, પ્યારા દેખ્યા દિલ મે દીદારા. અધર તખત પર આપ બિરાજે કરણી ગર કીરતા, અધર તખત પર આપ બિરાજે કરણી ગર કીરતા, અટળય ભંગી દેવ ત્રિભંગી, સકળ રૂપ સંસારા, પ્યારા દેખ્યા દિલ મે દીદારા, દેવ ત્રિભંગી, સકલ રૂપ સંસારા, પ્યારા દેખ્યા દિલ મે દીદારા, દેખ્યા દિલ મે દીદારા, મેરા સદગુરુ ની અણસારા,
प्यारा देखिया दिल में दीदारा गननन गननन घंट वागे जालरी नारे जन कारा हो हे गननन गननन घंट वागे जालरी नारे जन कारा मोर बोले मिलारे एक तारा प्यारा देखिया दिल में दीदारा मोर बोले ने मोरली वागे संत मिलारे तारा प्यारा देखिया दिल में दीदारा ओ देखिया दिल में दीदारा मेरा सतगुरु नियन सारा प्यारा देखिया दिल में दीदारा निरख्या परख्या पूरा सुरते नूरत सारा नेने निरख्या परख्या पूरा सुरते नूरत सारा वर्षे मोती जड़के ज्योति अखंड अमृत धारा प्यारा देखिया दिल में दीदारा वर्षे मोती जड़के ज्योति अखंड अमृत धारा प्यारा देखिया दिल में दीदारा देखिया दिल में दीदारा मेरा सतगुरु नियन सारा प्यारा देखिया दिल में दीदारा मैं तो देखिया दिल में दीदारा अगम खेल अनहदनी आगे रमता है रणुकारा ए
अगम खेल अनहदनी आगे रमता है रंगारा। पास सहेली नृत्य करे नीर धारा, प्यारा देखिया दिल में दीदारा। पास सहेली नृत्य करे नील धारा, प्यारा देखिया दिल में दीदारा। देखिया दिल में दीदारा, मेरा सद गुरु नियम सारा, प्यारा देखिया दिल में दीदारा। गुरु कृपाए सोई घर पाया, भक्ति मुक्ति भंडारा हो। गुरु प्रतापे सो घर पाया, भक्ति मुक्ति भंडारा। रज प्यारा देखिया दिल में दीदारा। रज मुरार रवि गुरु चरणे, ए अलप में नहीं अवतारा, प्यारा देखिया दिल में दीदारा। देखिया दिल में दीदारा दीदारा, मेरा सदगुरु नियन सारा, प्यारा देखिया दिल में दीदारा। देखिया दिल में दीदारा। રાત દી દોડો છો, કોઈ પૂર્વ કો જાવે, પશ્ચિમ દિશા કો ધ્યાવે, પણ તો બી પ્રભુ કા પદાન પાવે, ઓ તો વિરથા ફિરે હે ફેરે, કોઈ ઉગમણા ભાગ્યા, કોઈ આથમણા ભાગ્યા, ક્યાંય નિશાન જડતું નથી, કારણ કે લક્ષ્ય વિનાની દોડ, નિશાન વિનાનું ધ્યાન, એમાં ક્યાંય સફળતા મળતી નથી, એ તો બધું એળે ખોયા જેવું છે। જૂનો જમાનો, અમારે જેતપુરની બાજુમાં એક ટીમડી કાગેરું ગામ છે, કાપડ વણવાના બહુ ઘણા બધા જૂના જમાનામાં ચરખા હાલે, ને હરિજનભાઈઓ જબરજસ્ત મોટું કામ કરે, ને વેજા વેસવાને માટે નીકળ્યા જુવાનિયા રાતના, કે હાલીને જવાનો સમય। તે હાલતા હાલતા 15-20 જુવાનિયા વેજાના મોટા પોટલા લઈ વેચવા નીકળ્યા,
रस्ते जाता वाते चिड़िया केला ए गायू भड़के बेहू भड़के बलद भड़के घोड़ा भड़के जाडी सांबड़ी ना पाड़ाई भड़के अने आपड़ी एला फाइट फाइट जुवानी वही जाए ना आपड़े कोई थी भड़का नहीं तो बीजो के अहीं भड़को हो तो काम थई गयो अहीं हजी क्या टाणो वही गयो हजी भड़की गए કે ભડકીએ ખરા પણ આ વેજા ક્યાં મેલવા કા ખેતર વસાદ ડગલો કરો શન બાન વગેરેનો ભડકા કડે નક્કી રે કોઈ પાંચ ગાં હોય જાય કોઈ દસ ગાં હોય જાય પછી ક્યાં ચડે વેજા તો ઓલો કે ઓલો દારનો ઓલો ગાળનો મોટો ડગલો રહ્યો ને એનમાં મેલ દે એટલે શે અકલ એટલા ભાગી પછતાર ગારની ડગલી દેખાય કે તો ઓલું હું છું ઝાડવું રહ્યું એ ઝાડવા નીચે મૂકી છે તે ઝાડ એટલે અકલ છે કે નથી ભડકીને તામા તામા દહ ગાવ વહી જાવે પછી આ ઝાડવી દેખાય તારી કે તો આ વેજા મેલવા ક્યાં તો એક જણો કે બરાબર ચંદર કાનહુરીએ આવ્યો છે ગમે ત્યાં જાવ તો ચંદર તો દેખાય ને કેલા હા એ બસ એની ધારોધાર મેલો ચંદરની હેઠે મેલો બરાબર જો આટલે આવ્યો આ ગલો બળે ને એની બરોબર મેલો એ સંદરની ધારો નિશાન તાકી ન્યા બધા વેજાનો કર્યો ઢગલો બંદરવી આમ ઉભા રહ્યા કોઈએ ખૂટિયાની જેમ ઓગધાર્યું કોઈ ઘોડાની જેમ આમ કાતર મારીને અણહીણ્યો કોઈ બોકડાની જેમ આમ કતરાણો કોઈ આમ માથા માર્યા ગાયું બેહું આમ કરે એમ અને પછી જેમના મોઢા હતા ને એમના જવા દીધા મીંડા ભાગવા મીંડા ભાગવા મીંડા ભાગવા કોઈ બે ગાવ કોઈ ત્રણ ગાવ કોઈ ચાર ગાવ કોઈ પાંચ ગાવ સંદર આથમી ગયો ભડકી રહ્યા ને ત્યાં સંદર આથમી ગયો વેજા ક્યાં ગોતવા આ તો એક દ્રષ્ટાંત છે પણ આમ નિશાન નક્કી કર્યા વિનાનું જગત ભેડકું નથી ક્યાં ના ક્યાં જાય પત્તો લાગે છે હે તો મોરાર સાહેબ કહે છે મને રવિ સાહેબ એવા ગુરુ મળ્યા જેને પારબ્રહ્મ પરમાત્માની ઓળખાણ નીચ ઘટમાં કરાવી છે દેખ્યા દિલ દીદારા મેં મારા નીચ ઘટની અંદર દીદાર એટલે દર્શન કર્યા તો કે તમને પ્રશ્ન થાય તમને પ્રશ્ન થાય સ્વાભાવિક રીતે તમે ભગવાનનું દર્શન કર્યું તો કેવા રૂપે કર્યું તમે કેવા રૂપે ભગવાનનું દર્શન કર્યું દેખ્યા દિલ દીદારા તો કેસે મારા સદગુરુની અણસારા તમારા માટે તમારો વર્તમાનનો ભગવાન તમે સ્વરૂપ સદગુરુનું નક્કી કરો કારણ કે જેને જોયા છે માણ્યા છે જાણ્યા છે અને એ મૂર્તિ અનુભવથી તમારા નીચ ઘટમાં દેખાય એટલે તમને અટકળ રહીએ એ સિવાય બીજું ગમે એ દેખાય એમાં તમને અટકળ રહીએ અટકળ રહીએ આમાં અટકળ ન રહીએ કારણ કે જોયા છે જાણ્યા છે માણ્યા છે બધું છે જે પ્રગટ મૂર્તિ છે એ અનુભવે નીચ ઘટમાં દેખાય એટલે અનુમાન કાંઈ ન રહીએ રહીએ એટલે ધ્યાન મૂલમ ગુરુમૂર્તિ ઈશ્વરને કેવા રૂપે જોવો છે કે સદગુરુ રૂપે કારણ કે ઈશ્વરનો કોઈ આકાર નથી નિરાકાર છે આકાર વિનાનો આને કોક કોક વિરલા કળે જેનો કોઈ આકાર નથી એને ક્યાં રૂપે જોવો છે કે પાણીનો કોઈ આકાર નથી તમે જેવા પાત્રમાં નાખો એવો આકાર ધારણ કરે એમ ઈશ્વરનો કોઈ રંગ નથી રૂપ નથી આકાર નથી એને તમે ગુરુ સ્વરૂપે નક્કી કરો દેખા દિલ દીદારા મેરા સદગુરુની અણસારા પ્યારા દેખ્યા દિલ મે દીદારા તો કે બીજો પ્રશ્ન તમને તાહે નિજ ઘટમાં જોયા તો ક્યાં જોયા કેટલી શોખ હોય છે કેટલી શોખ હોય નિજ ઘટમાં જોયા તો ક્યાં જોયા કે અધર તખત પર આપ બિરાજે કરણી ઘર કીર્તારા તમારા દેહની અંદર ઊંચામાં આવશું જે સિંહાસન છે ન્યા બેઠો છે તો તમારા દેહની અંદર ઊંચી વસ્તુ શું છે એ ગોતી કાઢો
तमारा देहनी अंदर कर्म इंद्री किमती छे, ज्ञान इंद्रियो किमती छे, मन बुद्धि चित अहंकार किमती छे, पण बधा करता तमारो प्राण किमती छे। प्राण थी शिखर रूप वस्तु बीजी कोई नथी। अधर तखत पर आप बिराजे, प्राण ये अधर तखत छे, इथी ऊंची वस्तु दुनिया में काई नथी। अधर तखत पर आप बिराजे करणी घर कीर्तारा, दरेकना प्राणनी अंदर शब्द ब्रह्म रूपे परमात्मा बिराजमान। करणी घर कीर्तारा, करणी घर कीर्तार केम कहियो के तमारा देहनी अंदर बधो संचो दोर एना थकी ज थई रह्यो छे। अरे तमारो प्राण एना थी आले, प्राण नो प्राण शब्द ब्रह्म छे, प्राण नो प्राण शब्द ब्रह्म छे, जेना आधारे प्राण हाले ई प्राणना प्राण ने केम भूलिए, मरा मनना मेराम ने केम भूलिए, आठे पोर जेनामा रहू छु ए स्वरूप माथी क्या जइए। दास लाभु के आ सोनानी लगड़ी आने सोनू मेलीन बीजू हूँ कहिए, केवल ब्रह्म स्वरूप ज छे, ब्रह्म स्वरूप भूलीने ने बीजू हूँ केवू, बीजू हूँ केवू, होना लगड़ी ने होनू ज कहेवाय, ब्रह्म ने ब्रह्म ज कहेवाय, एने बीजू हूँ केवू, बीजू शू केवू। अधर तखत पर आप बिराजे करणी घर कीर्तारा, अटल अभंगी जे कोई दी टळतो नथी, दुनिया में सर्वनो नाश थाय एनो कोई दी नाश थतो नथी। जे अजर अमर कायमने माटे छे, कायमने माटे छे ईश्वर छे, अटल अभंगी जेनो कोई दी भंग नथी थतो, जेनो कोई दी नाश नथी थतो, अटल अभंगी देव त्रिभंगी, जे त्रण गुण थी पर छे। आखू जगत त्रण गुणना वहीवट में पीड़ू है, ये त्रिगुणातीत स्वरूप है। जो तमारे एनी झांखी करवी हो, एनी ओळखाण करवी हो, तो त्रण गुणना वहीवट में बारू निकलव पड़े। अटल अभंगी देव त्रिभंगी, जे त्रण गुण थी पर छे, सकल रूप संसारा जे अखिल विश्वनी अंदर, अणु ये अणुमा ने परमाणु में परमाणु यनी अंदर व्यापी ने रहेलो, अटल अभंगी देव त्रिभंगी सकल रूप संसारा, प्यारा देख्या दिल में दीदारा मेरा सदगुरु नी, अनसारा प्यारा देख्या दिल में दीदारा। तो तमने त्रीजो प्रश्न थाय કે તમે અહીંયા જ્ઞાન જોયું તો અહીંયા હું હતું ને કેવો આનંદ આવ્યો કે ગણનન ગણનન ઘંટ વાગે, ન્યા અખંડ આરતી વાગ્યા જ કરે છે, આનંદ ઓસવ થયા કરે, અખંડ વાજા અંદર વાગે, નિત્ય ઓસવ થાય, નારદ સારદ શેષ ગાવે તારી ઓળાંગે આલમરાય, ન્યા એકડ તંતને એકડ જીભિયા તારી આરતી કેણી બીત કિજસા, ન જાણું મેં નિજ પંથી રાજા રામ કેણી બીત રીદસા, गननन गननन घंट वागे जालरीना जनकारा, मोर बोले अने मोर ली वागे दंत मिला छे एक तारा। आ वनरावननी भूमिकानी वातु गोपीजनों करे छे, आ वनरावननी प्रेमना प्रदेशनी भूमिकानी वातो अनुभवी महापुरुषो आ गोपीजनों करे के वनरावन आवु होय, वनरावनमां आवी लेर होय, वनरावनमां आवो आनंद होय। કે અમે હમણાં જાત્રા કરીએ અહીંયા એવું નહોતું, બે વાઇન્દ્રા હતા, આવું કઈ નહોતું, મોર બોલે મોરલી વાગે ને એવું કઈ નહોતું, લોહી પીવાઈ ગયું। આ પ્રેમના પ્રદેશની વનરાવનની ભૂમિકાની આ અનુભવની વાતો છે। આને માટે પંથનો કાપવું પડે, આ વનરાવનમાં જવા માટે પગે હાલીને જવાતું નથી, પગે હાલીને કોઈ વનરાવનની ભૂમિકામાં જઈ શકે નહીં। અનુભવથી આ માર્ગે ગતિ થાય છે, આ પંથ સુરતાથી કપાય છે, પાવ વિનાનો પંથ કહી જે વિના જીભાઈ રણુકારા, અગમ દેશ અનલકા માર્ગ વિના પાવ ચલ જાવે, સદગુરુ નામ ચડીદારી મેં પૂંજુગા, વાણી ખાણી ન્યા નો પૂગે, ન પહોંચે કોઈ કામન કામા,
सदगुरु मारा वसन स्वरूपी उसका नाम है अनामा समसा भेद वहां घर वसे कोई ना कैथा मिथा मां नो आवे कहे अरदास सदगुरु ने चरणे गुरु मळे ने तो आ प्रेम रस पावे सदगुरु नाम चढ़ीदार इमे पूजुगा इमे पूजुगा पगे थी आ वनरावन नी भूमिका अर्जवातु सुरता थी आ पंथ कपाई छे सुरता थी पंथ कापी ने आ भूमिका मां जे वियाई गया આ ભૂમિકાનું વર્ણન કરે છે કે વનરાવન આવવું હોય ને વનરાવનમાં આવો આનંદ હોય એને માટે તમારે ક્યાંય જવું ન પડે તમારે ઘર બેઠા એ ભૂમિકામાં તમારે રમણ થાય ઘર બેઠા એ ભૂમિકામાં રમણ થાય એને માટે ક્યાંય આગુ પાછું જવાની જરૂર નથી તમારે ઘેરે જ વનરાવનનો આનંદ તમને પ્રાપ્ત થાય गननन गननन घंट वागे जालरीना जनकारा मोर बोले ने मोरली वागे तंत मिला छे एक तारा जेम वाजा वाजिंत्रो ताल बंद वागता होई एम एक तार नाद ब्रह्मनो एटलो मीठी सुरावली थई रही हुई कि मां जराय फेर न पड़े नोखी नोखी जायतना वाजिंत्रो कोण जाने नी पाहे केटलाई हशे केटली जायतना वाजा वाजिंत्रो नाद ब्रह्मनी कलामां थता हशे એટલે અનુભવી સંતો તો એમ ગાયું કે અનહદ વાજા વાગે સાના અનહદ નહીં તાર કોઈ જંતર કો કોણ બજાવે મેરી નજરમાં નો આવે હેરત હે સબ ઉસ નરકો દેખન હારા હોય તો તમારા દેહમાં દેખો પરખન હારા હોય તો દેહમાં પરખો એ આ સૂફી સંત સાઈ વલી કહે છે મુસલમાન સંત કહે છે કે વનરા બનાવું લે હવે આ બધી ગોપીઓ ભલે ને મુસલમાન સાંઈ વલી પણ ગોપી દસ સતાર ભલે ને મુસલમાન પણ ગોપી ગોપી મામંદ ભલે ને સંધિ જ્ઞાતી પણ ગોપી ગોપી બધા વનરાવનમાં જ આટા મારવા વાળા ગોપીજનો વનરાવનમાં જ આટા મારવા વાળા ઈજ સ્વરૂપ ની અંદર રમણ કરવા વાળા ગણનન ગણનન ઘંટ વાગે જાલરીના જણકારા મોર બોલે ને મોરલી વાગે તંત મિલા એક તારા નાદ બ્રહ્મનો એક તાર લાગી રહ્યો છે એક ધ્વનિ ઉઠી રહ્યો છે આ નાદ બ્રહ્મની વાનગી જેને મળી ગઈ એ ગોપીજનો નિર્ભય બની ગયા એ ગોપીજનો નિર્ભય બની ગયા તંત મિલા એક તારા પ્યારા દેખ્યા દિલ મેં દીદારા મેરા સદગુરુની અણસારા પ્યારા દેખ્યા દિલ દીદારા નેણે નિરખ્યા પરીખ્યા પૂરા સુરતે નુરત સારા નેણે નિરખ્યા એલા ભાઈ આગળીએ એવી વાત આવી કે ઈશ્વર આંખે જોવાનો વિષય નથી તો આ એમ કેમ કે છે નેણે નિરખ્યા એ ઈ કોણ કે આ આંખે દેખ્યા ઈ સદગુરુ નેણે નિરખ્યા પણ એને જેણે પરીખા પૂરા અનુભવથી એ સદગુરુને જેણે પરખી લીધા એને સાક્ષાત બ્રહ્મરૂપ જાણીને એની સેવના કરી લીધી જેને પરખમાં ન આવી એને શંકા કુશંકા થઈ ગઈ પ્રહલાદે 15 કરોડને ઉપદેશ દીધો પણ પાસે પરીખા પૂરા અને દહને જરાક શંકા રહી ગઈ એનું કામ ન થયું નિરખા ખરા પણ નિરખા પછી પરખી લે ને એ દાદાસને ધન્યવાદ છે સદગુરુને ચરણે ગયા પછી ગુરુને જેમ છે એમ ઓળખી લે ને એને ધન્યવાદ છે એની કમાઈ પૂર્ણ કહેવાય નેણે નિરખા પણ પરખ્યા પૂરા નગર એવો પ્રસંગ આવે ને તો હારા હારાના મન ડગમગ ડગમગ થઈ જાય હે રામ રાવણના યુદ્ધમાં જરાક ધનુષનો ટેકો લઈને રામ હે રામ કહીને બેઠા હતા તો 1800ની પદમદળમાં ખળભળાટ થઈ ગયો લે આપણે આને ભગવાન કહી છે ને હે રામ કહીને બેઠા તે કોણ છે એ કોણ છે બધાને મનમાં શંકા થઈ નો ડગ્યો હોય એવો એક હનમો નીકળ્યો 1800ની એક હનમો નીકળ્યો હે હનમો નીકળ્યો 1800ની પદમદળમાં અને 1800ની પદમદળમાં 8-10ના જ નામને નળ ને નીલ ને અંગત ને સુગ્રીવ ને વાળી ને વા
આઠ દહના નામ છે. બીજી 1800 ક્યાં ગઈ? હે, બીજી 1800 ક્યાં ગઈ? શંકામાં પડી ગઈ, તરી ગયા, ઈ તરી ગયા. આ તો વિરલ વિભૂતિઓ જે સર્વ રીતે પરખી લીધા, સર્વ લીધે પૂરા પરખી લીધા, એને કોઈ પ્રકારે ક્યાંય શંકા કુશંકા નહીં. નકરામાં દેહધારી મહાપુરુષ સદગુરુ સંતને જોતા હાલતા માણાને શંકા થઈ જાય. એટલે સંત છે ને તાવ આવ્યો, લે ડેન્ગ્યુ થઈ ગયો બાપુ, ડેન્ગ્યુ થયો, લે આહો, લે લે. એની કમાઈમાં ખામી એટલી લ્યો. સંતને કઈ થાય જેને ભગવાન હાજર હાજર હોય? આમાં હોત ગણીએ શંકા થઈ જાય, શંકા થઈ જાય. પણ દેહના ધર્મ દેહ બજાવે છે મહાન મહાન વિભૂતિઓ, રામકૃષ્ણ પરમહંસ જેવાને કેન્સર, રમણ મહર્ષિ જેવાને કેન્સર, પીઠડિયા દરબારના ગુરુ નિત્યાનંદ બાપો, મહાન વિભૂતિ જેની અર્જુન બાપા સેવા કરતા, જેના આશીર્વાદથી પીઠડિયા દરબારને એક નહીં ચાર દીકરા થયા, આવી વિભૂતિ એને પેશાબમાં કેન્સર. મહાન મહાન વિભૂતિઓને દેહન આવે જેના આશીર્વાદે ચાર દીકરા થાય એને કેન્સર. હવે આમાં ક્યાં તાળો મળે? ન મળે બાપુ, ન મળે. વાર લામાં આમાં બધું, આમાં ઘણા આમ પાછા હરી ગયા, કેટલાય કેટલાય આમ પાછા હરી ગયા બાપુ. હા એમ છે, અહીંયા એમ છે બધું. હા આ બધું અઘરો વિષય છે, અઘરો વિષય. ગોપીચંદને ભરથરી બેખ લઈ લીધો, બેખ લીધા પછી કમાઈ કરીને પરિભ્રમણમાં નીકળે, પણ લોકોના ઢગલા થઈ જાય. જ્યાં કોઈને ખબર ન પડવા દે અને સાનુમુના જ નીકળે ને તોય, કારણ કે રાજમેલીને સંથ્યાશે એટલે એની એની પાસે કાંઈક એવી સિદ્ધિ હોય ને જરાક આપણા ઉપર કૃપા કરી દઈએ તો આપણે આમ ન્યાલ થઈ જાય, ફલાણું કામ થઈ જાય ઢીકડું. ગોપીચંદને ભરથરી સના સના કોકની અહીંયા મહેમાન થાય ને તોય માણસ ઢગલા થાય. હવે આ બે જણાએ વિચાર કર્યો કે આનો કંઈક આઈડિયો કરવો જોઈએ. આ લોકો આપને હક નહીં લેવા દે, કારણ કે આ તો બધા સ્વાર્થી ભક્તો છે. આ તો બધા ને જાજા સ્વાર્થી જ ભક્તો છે, જાજા સ્વાર્થી ભક્તો. અમને ઘણાય ફોન આવે કે બાપા હમણાં ધ્યાનમાં મજા નથી આવતી, આમ જોઈએ એટલું ધ્યાન લાગતું નથી, પેલા એવો પ્રશ્ન કરે. પછી કે બાપા હમણાં નથી ધ્યાન લાગતું, એનું કારણ તમારો ભાઈ 1 કરોડનું કુંડાળું કાઢ્યું. હવે પેલા જ કે ને ગોળ ગોળ હુકા ભાઈ ઉડું, એ જ કે ને સીધું જ કહી દે ને, સીધું જ કહી દે ને. સ્વાર્થી ભક્તો જાજા. ગોપીચંદ અને ભરથરીએ વિચાર કર્યો કે આવડા હક નહીં લેવા દે. અને એક કુંભારે ત્યાં ઉતારો કર્યો ને લોકોને ખબર પડવા મંડી, મીંડા આવવા, ગામના રાજાને ખબર પડી હતી, દર્શને માણસો સહિત આવવા. કોઈ કહે કીધું કે ગોપીચંદને ભરથરી આવ્યા છે. તો રાજા પોતાના માણસો ને કારભારીઓ ને બીજું ને ત્રીજું હું આખો રસાલો આવવા. ગોપીચંદને ભરથરીએ વિચાર કર્યું કે આનો હામો ટાણા હામો સામનો કરી લઈને કર આપણે હેરાન થઈ જાઓ. કે કરી એકબીજા વાત સમજી લીધી, નજીક આવ્યા ને એટલે ખાવા બેઠા. બોલા કે જો આજ હું શીરો ખાયો, તેદી માગવા ગયો તો તેદી તે ખાધો તો આ દારો વારો નહીં. ભિક્ષા માગવા હું ગયો તો મારા ભાગમાં શીરો આવ્યો, હું કાંઈ તન નથી દેવો. ના ના, તેદી માલપુઆ મારા તેનો જ ખાધા. હા તેદી તું માલપુઆ ખાઈ ગયો તો અડધો મન દેખ નહીં દઉં. મીંડા બે જણા બાંધવા. રાજા નજીક આવ્યો હતા ખાવા હારોથી બાંધે. રાજા કે તમે ગાંડા છો કાંઈ ભરથરી ગોપીચંદ આવા લબાડ થોડા હોય?
આ તો ખાવાનું બાંધે છે. ગયા દેહ ના દોષ ગુણ જોવા માં કેટલાય રહી ગયા. મહાપુરુષ ને ઓળખવા જેને પરખી લીધા અનુભવથી, નિર્ણય નિરખા જેને પરીખા પૂરા, સુરતે નુરત સારા સુરતથી, નુરત નિશાનના ધ્યાનથી જેણે સદગુરુને અનુભવથી પરખી લીધા, પછી ડગમગ દોર ડગે ન દિલ કા હોહી પદ પરમ પારા. ગુરુચરણે માધવ બોલ્યા, કારણ કે દેખી લીધા દિલ મેં દીદારા, રટી લે મન રામ નામ રણુકારા. પછી ડગમગ નહીં, પછી મનમાં કોઈ શંકાને સ્થાન જ નહીં, કોઈ શંકાને સ્થાન નહીં, પરખી લીધા. પાંડવોએ કૃષ્ણને પૂર્ણ પરખી લીધા હતા, નકર કૃષ્ણનો હથવારો ને કેટલી પાંડવોને રખરખડી થઈ. કાંઈ ઓછી કાંઈ ઓછી હે કૃષ્ણનો હથવારો ને કેટલી રખરખડી થઈ, એણે પણ ક્યારેય કૃષ્ણની માયલી ફરિયાદ નહીં. એટલું ન કીધું કે તમે અમારી આયરે ને આટલી રખરખડી, બીજું કાંઈ નહીં પણ ટાણે ખાવા મળે એટલું જ સેટિંગ કરજો. આ ભૂખ મરો ભૂખ મરો, અમે 84 દેશના રાજા ને અમારે ખંડિયા રાજાની નોકરી કરવી પડે, કાંઈ આવા ગુરુ હોય કાંઈ ફરિયાદ કરી, કાંઈ ફરિયાદ કરી. આપણે જાણે કેમ ધંધો હરખો કરવા હારું ગુરુ કર્યા હોય, પતિરખાન ના કે ગુરુ નહીં, ઓલું થયું પૂછડું થયું લોકડું થયું, ભાઈ એ વાત જવા દે, તું તારું કર, એ બે વાત જુદી છે. એટલે કાંઈ ગુરુ નથી કર્યા, એટલે કાંઈ ગુરુ ધંધો હરખો હાલવા હાટું ગુરુ નથી કર્યા, મોક્ષ હાટુંથી કર્યા છે. પાંડવો નહીં કોઈ ફરિયાદ જ નહીં, એને મજો આવ્યા કરતો તો ભલે ને દુઃખ પડે, પણ આ હાયરે નાયરે ત્રિય છે, અને જેટલું દુઃખ પડે ને એટલા ગુરુ આયરે નાયરે રે. દુઃખમાં સાંભરે ગુરુ એટલે સુખમાં સાંભરે, સુખમાં હોની સાંભરે. ગુરુ સાંભરતા ગુરુ સાંભરે, દુઃખ પડે ને એટલે તમારે સાંભરે. એટલે પાંડવોનો મત છે કે દુઃખ દેખીને ડરવું નહીં, બનવું નહીં બે ભાન. પાંચ પાંડવ જેવા મનવા ગયા જેણે દુઃખને દીધા હતા. માન દુખી દેખીને ડરવું નહીં, કરવા નહીં ફિકર કે ફાખા ફાફા. રઘુવીર બંદા સદગુરુ છે કાળ નહીં કાકા. એટલે જેણે પરીખા પૂરા, સદગુરુને જેણે અનુભવથી પરખી લીધા, સુરતે નુરત સારા સુરતાના ધ્યાનથી નિશાન ઉપર લક્ષ્ય રાખીને જેણે ગુરુને પરખી લીધા, સુરતે નુરત સારા, તો પરખી લીધા એનો હું પુરાવો. ગુરુને પરીખ્યા એનો પુરાવો, એક વર્ષે મોતી જળ કે જ્યોતિ અખંડ અમૃત ધારા. જેણે ગુરુ તત્વને નક્કી કર્યું છે એ મહાપુરુષના ઘટમાંથી ગંગધાર પ્રગટે છે. અભાણ મહાપુરુષોએ વેદની રૂસાઓ જેવા ભજન વાણીઓ લખી નાખી, વેદની રૂસાઓ. અર્કનો અર્ક, અર્કનો અર્ક એવી અનુભવની વાણીઓ અભણ મહાપુરુષોએ લખી નાખીને શબ્દ આમ કડીબદ્ધ કડીબદ્ધ. આપણી જેમ વાયદે વાયદે બે કોલા ભજનમાંથી શબ્દ લે, બે કોલા ભજનમાં શબ્દ લે, પછી જનતી બોલતા હે, ભાઈ એમ નહીં બોલતા હે, આ તો ડોડા ફોલતા હે. એમ કાંઈ હોય અનુભવની વાણીના શબ્દ જ કંઈક જુદા હોય ભલામણા, એના પ્રકાશ જ કંઈક જુદા હોય, શબ્દની મીઠાશ કંઈક જુદી હોય. ખાલી કોક ભાવથી ગાય ને તોય તમને લેરું મંડે આવવા લે, કારણ કે શબ્દ એટલા ભાવવાહી અને પ્રમાણભૂત હોય છે. એક એક શબ્દ પ્રમાણભૂત હોય એટલે તમને લેર આવી જાય, કારણ કે ગાનારને એટલી લેર આવી હોય, લેર આવી હોય. મજા આવે તમને, એ આનંદ કોઈ દી ખૂટે જ નહીં. વર્ષે મોદી જેમ સ્વાતિના
સરવડાના મોતી ભાગે, એમાં અનુભવના મોતી વરસે, વરસે મોતી જળકે જ્યોતિ. તોરલે ક્યાંક ગાયું છે ને, વડલો વરસો રે હાસા મોતીએ, વડલો હે જેસાર હાસા મોતીએ, વડલો વરસી ગયો. વડલા સમાન મહાપુરુષ છે, મહાપુરુષ છે. હે મહાપુરુષના ઘટમાંથી મોતીના વર્ષા, અનુભવની વર્ષા થાય, તો એ વડલાને સાંઈ આપણે ત્રિવિધિના તાપય બુજાય અને અનુભવના મોતી પ્રાપ્ત થાય, અનુભવના મોતી પ્રાપ્ત થાય. મહાપુરુષ એવો વડલો છે કે એની સાંઈ કરોડો બેહે તો એની સાંઈ ન ઘટે. મહાપુરુષ એવો વડલો છે કે કરોડો લોકો એની સાયામાં બેહે તો એની સાયા ન ઘટે, અને કરોડોને પૂરા પડે એટલા મોતી વડલામાંથી વર્ષા કરે, વર્ષા કરે. હાચા મોદીએ મહાપુરુષના ઘટમાંથી અનુભવની શિરવાણી એમનું વ્યાજ કરે છે. વર્ષે મોદી ઝળકે જ્યોતિ, એક એક શબ્દમાં પ્રકાશ પડે, એક એક શબ્દમાં પ્રકાશ પડે. વર્ષે મોતી ઝળકે જ્યોતિ, અખંડ અમૃત ધારા. આ મહાપુરુષોની અનુભવ વાણી તે અમૃત ધારા છે, એ અમૃત ધારા છે. આત્મપદમાંથી પ્રગટેલી ધારા એને અમૃત ધારા કહેવાય છે, અને અજર અમર પદને પમાડનારી આ ધારા છે. અજર અમર પદને પમાડનારી આ અમૃતરૂપી ધારા છે. અમૃત પીએ એ અમર બને, એમ આ અમૃત ધારાને જે કોઈ મહાપુરુષોની ધારાને સમજે એ અજર અમર આત્મપદમાં કાયમને માટે સ્થિત થઈ જાય, અજર અમર બની જાય. વર્ષે મોતી ઝળકે જ્યોતિ, અખંડ અમૃત ધારા. પ્યારા દેખ્યા દિલ દિદારા, મેરા સદગુરુની અણસારા. પ્યારા દેખ્યા દિલ દિદારા, અગમ ખેલ અનહદની આગે રમતા હે રણુકારા. અગમ ખેલ આ બધોય મોરાર સાહેબ કે મેં વાત કરી, આ મન બુદ્ધિના સમજવામાં આવે એવો ખેલ નથી, મન બુદ્ધિની બહારની વાતો છે. મન બુદ્ધિની ગમમાં ન આવે. અગમ ખેલ અનહદની આગે રમતા હે રણુકારા. હદનામ દેહ, બેહદનામ મન અને અનહદનામ આત્મા. આત્મ સ્વરૂપની આગળ એ પારબ્રહ્મ સ્વરૂપની આગળ આ ખેલ થઈ રહ્યો છે. અગમ ખેલ અનહદ કી આગે રમતા હે રણુકારા, એ પારબ્રહ્મ પરમાત્મા અનહદ સ્વરૂપ આત્મારામ એની આગળ નાદબ્રહ્મનો આ ખેલ થઈ રહ્યો છે. અનેક પ્રકારના નાદબ્રહ્મના વાજા વાગી રહ્યા છે, નાદબ્રહ્મના વાજા વાગી રહ્યા છે. અગમ ખેલ અનહદ કી આગે રમતા હે રણુકારા, પાંચ સાહેલી પિયુની આગે નૃત્ય કરે નિર્ધારા. પાંચ સાહેલી આપણી ઇન્દ્રિયો સાત કહેવાય છે, પણ આમ તો એના વિષય પાંચ છે, અને પાંચ જ આંખ બે પણ કામ તો એક જ, કાન બે પણ કામ તો એક જ, નાક બે પણ કામ તો એક જ. પાંચ ઇન્દ્રિયો ખરેખર કહેવાય છે આ પાંચ સાહેલી. પિયુની આગે નૃત્ય કરે નિર્ધારા, બધી ઇન્દ્રિયો એ સ્વરૂપની અંદર તદાકાર થઈ ગઈ. નૃત્ય કરે એટલે એ સ્વરૂપમાં રમણ કરતી થઈ ગઈ, એનું નામ નૃત્ય કરે નિર્ધારા. નાસવું એટલે એ સ્વરૂપમાં રાસવું, નાસવું એટલે એ સ્વરૂપમાં રાસવું. નૃત્ય કરે નિર્ધારા, પ્યારા દેખ્યા દિલ મેં દિદારા, મેરા સદગુરુની અણસારા. પ્યારા દેખ્યા દિલ દિદારા, ગુરુ કૃપાએ એ ઘર પાયા. આ બધી કે મેં જે વાત કરી મુરાર કે એ પ્રતાપ મારા સદગુરુ રવિ સાહેબનો, એની કરુણાથી એની દયાથી મને આ સૂઝબૂઝ પડી. ગુરુ કૃપાએ ઓ ઘર પાયા, ભક્તિ મુક્તિ ભંડારા. ભક્તિ મુક્તિનો મને ભંડાર આયથ આવી ગયો. લોકો એમ કે મુક્તિ કેને કેવી, ભક્તિ કેને કેવી, મને તો એનો ભંડાર જ હોપી દીધો, મુક્તિનો ભક્તિનો ભંડાર હોપી દીધો. તમને સોખા શબ્દમાં કહો, સત્ય નામ એ ભક્તિ મુક્તિનો ભંડાર છે. લ્યો માનશો,
सत्य नाम ए भक्ति मुक्ति नो। अरे बधा गुण नो बधा जे कई कहवाय से बधाई नो खजानो ई आत्मा छे सत्य नाम छे भक्ति मुक्ति भंडारा। रज मोरार रवि गुरु चरणे मेरा हवे अलपमा नो होय अवतारा। हवे मने प्रतीति थई छे नक्की बणो थियो छे के अल्प योनिनी अंदर हवे मारे भटकवानुं नथी। हवे मारे अल्प योनिमां क्यारे भटकवा पाणुं नहीं कायमने माटे हूँ तो गुरु चरणनो आजीवन अधिकारी बनी गयो। जन्मो जन्म मने एना चरणनी प्राप्ति थई इथी हवे मारे बार क्यांय भटकवा जावा पाणुं नहीं कि बीजू कहीं विचारवा पाणु नहीं कि बीजू कहीं गोखवा पाणु नहीं। गुरु कृपा ये सौ गर्भ आया भक्ति मुक्ति भंडारा रज मोरा रवि गुरु चरणे हवे मेरा अलप मानो होय अवतारा। प्यारा देख्या दिल दीदारा मेरा सदगुरु नी अणसारा। प्यारा देख्या दिल में दीदारा आ बधाय ए स्वरूप भाननी ओळखाणनी वातुना ज हाद छे। आ बधी એ સ્વરૂપ ભાનની ઓળખાણની વાતોના જ હાદ છે। અને આ હાદ મહાપુરુષોના સાંભળવા જેવા છે। આ હાદ સાંભળવા જેવા છે પણ કોણ સાંભળે કે જેને કંઈક ગરજ છે પ્રાપ્તિ માટેની જિજ્ઞાસા જેને જાગી છે એ આદને સાંભળવાને માટે તૈયાર થાય છે। બાકી ઈચ્છા નથી જેને માલ લેવો નથી એને બિચારાને હાદ સાંભળવાની ખબરય નથી। જાય ખરા પણ એને માલ લેવાની કંઈ પડી નથી માલ લેવાની કંઈ પડી નથી। હમણાં અમે બાથરૂમ પાણી ગયા ત્યાં હોઈ ગયા તો શ્રી માણા ઢોકડા છે નહી માલ લેવો હોય ખરેખર લેવા જેવો છે પણ નહી લેવો હોય નિરાંત હોય ગયા કે આપણે કઈ લેવો નહીં ને હું ખોટી તા હું લેવા વાળા છે ને એ લાઈનમાં ઉભા છે લેવા વાળા છે ને એ લાઈનમાં ઉભા છે બાકી તો માણસ હોઈ જાય ખાઈ પીને સુરમેશ્વર બેગ વધારે દબાવાઈ ગયા હોય વસન વિવેકી સાધ સલુણા જેને દેખીને મારા નેણા ઠરે રે દી ઓ વચન વિવેકી સાધ સલુણા જેને દેખીને મારા નાથ રે રે દી ઓ સુખના સાગર અંતર ઉજાગર પ્રેમ નેમની પારખ કરે રે દી એ સુખના સાગર અંતર ઉજાગર
प्रेम ने मनी पारख करे रे पारख करे रे शब्दे सनम खाली अविगतनी गत यंतर धरे एवा वसन विवेकी साध सलोना जेने देखीने मारा नेना ठरे रे जी जनमुखाली अविगतनी गत यंतर धरे वसन विवेकी साध सलूणा जेने देखीने मारा नेना ठरे रे दी ठरे अमने एवा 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 कोई संत मले एवा वसन विवेकी साध सलूणा जेने देखीने मारा नेना ठरे जी निवेड़ा किया नाम का सुरत शब्द ने जैवरे रे जी ओ नुरत निवेड़ा किया नाम ना सुरत शब्द ने जैवरे रे जी सहज पर सड़े कोई सुरा आठे पोर न्यायमी जरे एवा वसन विवेकी साध सलूणा जेने देखीने मारा नेना ठरे रे जी आठे पोर न्यायमी जरे एवा वसन विवेकी साध सलूणा जेने देखीने मारा नेना ठरे रे ठरे यमने एवा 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 कोई संत मले एवा वचन विवेकी
નાજન દેખીને મારા નેણા ઠરે રે જી કમળ થી નેડા લગાયા ત્રિકુટી મેલ જઈ નૂર ભરે રે નાભી કમળ થી નેડા લગાયા ત્રિકુટી મેલ જઈ નૂર ભરે રે નૂર ભરે રે જી ઇલમિલ પિયુજી ને પાયે પડે ઇલમિલ પિયુજી ને પાયે પડે વસન વિવેકી સાધ સગુણા જેને દેખીને મારા નેણા ઠરે રે જી મિલ પિયુજી ને પાયે પડે એવા વસન વિવેકી સાત સલુણા જેને દેખીને મારા નેણા ઠરે રે જી નાદની જાલરી વાગે નિરંતર રાગ સત્રીશ સુર કરે રે નાદની જાલરી વાગે નિરંતર રાગ સત્રીશ સુર કરે રે જી શ્યામ રાધિકા રાસ રમે જે દેખી દેવના કારજ સરે દેખી દેવના કારજ સરે એવા વસન વિવેકી સલુણા જેને દેખીને મારા નેણા ઠરે રે જી શ્યામ રાધિકા રાસ રમે જે દેખી દેવના કારજ સરે દેખી દેવના કારજ સરે એવા વસન વિવેકી સાત સલુણા જેને દેખીને મારા નેણા ઠરે રે જી ક્રિયાના પૂરા નહીં અધૂરા
સુરા થઈને દાન ચડે રે જી ક્રિયાના પૂરા નહીં અધૂરા સુરા થઈને દાન ચડે રે જી દાસ દયાનંદ બ્રહ્માનંદ ભરોસે ભવસાગર ને સે જે તરે ભવસાગર ને સે જે તરે એવા વસન વિવેકી સાધ સલુણા જેને દેખીને મારા નેણા ઠરે રે જી ખરે અમને એવા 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 કોઈ સંત મળે એવા વસન વિવેકી સાધ સલુણા જેને દેખીને મારા નેણા ઠરે નેણા ઠરે રે આપણે ઘરમાં કોઈ વસ્તુ ઘટતી હોય દાખલા તરીકે શાકભાજી જ ન હોય અને વાટ જોઈ કે છોકરા ઓલો રિક્ષાવાળો કે રેકડીવાળો હમણાં આવશે એવો ત્યાં ઓલો હાથ નાખે હાલો રીંગણાન મરચાન એ જો છોકરા આવી ગયો જા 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 લઈ આવી એક વસ્તુ ઘટતી હોય એનો વેચવાવાળો કોઈ આવે તોય તમે રાજી થઈ જાઓ કારણ કે જોઈ મળી જાય ને જોઈ મળી જાય એમ કેટલાય જન્મથી જે વસ્તુ ઘટે ને એનો મહાપુરુષો હાથ નાખે ને એટલે આપણે આમ રાજી થઈ જાય જેને દેખીને આપણા નેણા ઠરે કેટલાય જન્મથી જે વસ્તુ ઘટે છે જેની વાટ જોઈ રહ્યા છે એ વસ્તુનો હાથ મહાપુરુષો નાખે છે એ પદના પારખ કરાવનારા મહાપુરુષ મળે ને એટલે જોઈને આપણા આમ હૃદયો આનંદમાં આવી જાય જેને દેખીને જ આપણા નેણે સંત નગર આપને હું કાંઈ રૂપિયાનું બંડલ દઈ દે છે કોનાને લગડીઓ દઈ દે છે કાંઈ નહીં તોય કેમ એને જોઈને મજો આવ્યા કરે છે એ કારણ કે આપણા જીવનમાં જે વસ્તુ ઘટે છે એ ન્યાથી મળે એમ છે જેનું દર્શન જ દુઃખ નિવારણ છે પરમ શાંતિ આપનાર છે જે મહાપુરુષ કેવળ બ્રહ્મનું સ્વરૂપ છે જેને દેખીને આપણા નેણા ઠરે એવા વસન વિવેકી સાદરે સલુણા જેને દેખીને આપણા નેણા ઠરે જે વસનના વિવેકી પુરુષો છે જેણે વસનનો વિવેક જાણ્યો છે વસનને જેણે પરખ્યું છે વસનની જેણે પરખ કરી છે એ આપણા જેવાને પરખ કરાવે છે વસન વિવેકી સાધ સલુણા જેને દેખીને આપણા નેણા ઠરે જે સુખના સાગર જે સુખના સાગર છે જે કેટલાય જીવને પરમ સુખી બનાવી દે છે જે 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 મહાપુરુષનો હથવારો કરે ગુરુના ચરણને ગ્રહણ કરે એ જીવ પરમ સુખીઓ બની જાય એ જીવ પરમ સુખીઓ બની જાય નરસિંહ મહેતાએ ગાણું ગાયું દામોદરના ગુણલા ગાતા નર દુખિયો ન રહે કોઈ રે સદા સાંભળ્યો શરણે રાખે સન્મુખ આવી જોઈ રે દામોદરના ગુણલા ગાતા નર દુખિયો ન રહે કોઈ રે જેનું નામ દુઃખ નિવારણ છે સદા સાંભળ્યો શરણે રાખે સન્મુખ આવી જોઈને કાયમને માટે ચરણે રાખે પળપળા પૂરું રક્ષણ કરે સુખના સાગર
જે સુખ જિંદગી આખી મથણામાંથી ઊંધે માથે રળો ને અને ધન કમાવ, અઢળક ધન કમાવ છતાંય જે સુખ ન મળે એ મહાપુરુષનું શરણ સેવતા મળે છે, શરણ સેવતા મળે છે. અને તમે જેને ધન કયો છો એ તો ન્યા દાસત્વ પણ સ્વીકારે છે, આ પદ પાસે દાસત્વ પણ સ્વીકારે છે. અકલ સાહેબે ગાયું ને કે રામ અવિનાશીની સાધના આવે, લાભ લક્ષ્મી ઘર બેઠા લાવે, ભક્તિ કરે દિલને ભાવે, નામ વાળાને તૂટો કોઈ દી ન આવે. કારણ કે લક્ષ્મીજી જેના દાસી છે એ પરમાત્માને જેણે નક્કી કર્યો છે, એ પરમાત્મા જેના ઘર આંગણે આવ્યો છે ત્યાં લક્ષ્મીજી ભેળા હોય હોય અને હોય. સુખના સાગર પણ આપણે લૌકિક સુખમાં બહુ ધ્યાન નથી દેવું ને એની બહુ વાતોય નથી કરવી, એની બહુ વાતોય નથી કરવી. આપણે તો અવલૌકિક સુખને માટેની વાતો કરી રહ્યા છીએ કે જે સુખ મળ્યા પછી કોઈ દી ઝૂટવાતું નથી, ને જે સુખ કોઈ દી ખૂટતું નથી, જે સુખ કોઈ દી તૂટતું નથી, એ સુખ માટેની મહાપુરુષો વાતો કરે છે. એ સુખ આપનાર સંત સદગુરુ દેવ છે. સુખના સાગર અંતર ઉજાગર જે કાયમને માટે ઉજાગર પુરુષો છે, અખંડ જાગૃતિમાં રહેનારા છે, જેને નામમાં અખંડ જાગૃતિ આવી છે. અને જાગ્યા હોય એ બીજાને જગાડે, ને પોતે જ ઘારોડતો હોય બીજાને ક્યાં જગાડતો હતો, હે? જાગતો એ બીજાને જગાડે કે એ બસનો ટાઈમ થઈ ગયો ઉઠ, પણ પોતે જ ઘારોડતો હોય તો ક્યાંથી જગાડે. મહાપુરુષો ઉજાગર બન્યા છે, મહાપુરુષો ઉજાગર બન્યા છે. જેણે સદંતર અવિદ્યારૂપી નિંદ્રાનો ત્યાગ કર્યો છે એ મહાપુરુષો આપને દયા કરીને જગાડે છે. અંતર ઉજાગર જે આપણા પ્રેમ નેમની પારખ કરે, જે આપણા હૃદયના ભાવને પારખે છે. સદગુરુ આપણા હૃદયના ભાવને પારખે છે અને શું જોઈએ છીએ એ ખબર પડે. એવા તો વેપારી બહુ ઓછા જડે ને. તમે વેપારીની દુકાને જઈને બેહો અને કદાચ તમે એમ કહો કે મારે શું જોતું છે, વેપારી હું કહે હેસેઠ મારે શું જોતું છે, ઈદ્યોની કે ભાઈ તું માય કીધા હોય મને શું ખબર પડે કે તારે શું જોતું છે. અને આ વેપારી એવા તમારે માગવું ન પડે ને જોતું હોય આપે, લે માગવું ન પડે, પ્રશ્ન કરવો ન પડે, પ્રશ્ન પૂછવો ન પડે અને માલ આપી દે. આવી ગોપીઓ તો વેચવા વાળી બહુ ઓછી, એ તમારે હું જોઈશે એ આપી દે. જે આપણા પ્રેમ નેમની પારખ કરે, જે આપણા પ્રેમને પારખે છે, જે આપણા હૃદયના ભાવને જાણે છે, જે આપણા પ્રેમ નેમની પારખ કરે. સદગુરુ શબ્દે કોઈ સન્મુખ હાલે તો વિગતની ગત અંતર ધરે, આપણા હૃદયનો પ્રેમ જાણીને સદગુરુ દયા કરીને આપને તત્વબોધ આપે છે કે જેનાથી બાર બ્રહ્મ પરમાત્મ સ્વરૂપની ઝાંખી થાય. એ સદગુરુ શબ્દે જો કોઈ સન્મુખ હાલે તો અવિગતની ગતને અંતર ધરે. મહાપુરુષો જે તત્વબોધ આપે છે, જે શબ્દ બ્રહ્મનું ભાન કરાવે છે, એમાં જો કોઈ વૃત્તિ સન્મુખ રાખે તો અવિગત જેની ગત નથી પડતી, મન બુદ્ધિ જેને પારખી શકતા નથી એની ગમ પડે. અગમની ગમ ગુરુગમ ધ્યાનથી પડે, અકળની કળ ગુરુગમ ધ્યાનથી પડે, અવિગતની ગત અંતર ધરે. જેની કળ નથી પડતી, જેની ગત નથી પડતી, એની વિગતની જ ઘટમાં થાય છે. અવિગતની ગત અંતર ધરે એવા વસન વિવેકી સાધ સલુણા જેને દેખીને આપણા નેણા ઠરે. દેખીને મારા નેણા ઠરે અમને એવા એવા કોઈ સંત મળે જેને જોતા જ આપણા નેણા ઠરી જાય,
એવા કોઈ મહાપુરુષ એવા સદગુરુ જગતમાં કોઈ મળી જાય તો આપણા જીવનનો ભોગ ભરાઈ જાય. મહાપુરુષનો હથવારો કાયમને માટે એની સાયા આપણને મળે તો એની સાયામાં આપણે ત્રિવિધિના તાપથી મુક્ત કાયમને માટે રહી શકીએ છીએ. ત્રિવિધિ તાપનું નિવારણ મહાપુરુષ સદગુરુ સંતના ચરણે થાય છે. નૃત નિવેડા કિયા નામ કા સુરત શબ્દને જઈને વરે. જો તમારે તમારા ઘટની અંદર એની ઓળખાણ કરવી હોય તો નામનું નિશાન નક્કી કરો, એ લક્ષ્ય નક્કી કરો. નૃત નિવેડા કિયા નામ કા, નામમાં નક્કીપણું હોવું જોઈએ, પાકી પ્રતીતિ હોવી જોઈએ. જ્યાં સુધી ડગમગ ડગમગ છે ત્યાં સુધી નહીં. તમે છોકરા છોકરીઓના સંબંધ જોતા હોય પણ નક્કીપણું થાય પછી જ ગોળધાણા ખવાય ને, હક ડખ હોય ત્યાં સુધી ગોળધાણા ખવાય કે ના? બધાને ગમે છે પણ અમારે ફઈ બાકી છે, ફઈને મોકલો. ફઈ જોઈ ગયા કે હવે મારો મામો બાકી છે, મામો જોઈ જાય કે બધા એને ઠીક થઈ ગયું કે હવે મોટી બેન બાકી છે. બધાને જોવે ને બધાને નક્કી થાય પછી ગોળધાણા ખવાય ને હક ડક હોય ત્યાં સુધી ખવાય. એમ ગુરુ વચનનું નક્કીપણું થાય ને તો એ મોક્ષના ગોળ દાણા ખવાય એમ છે. બાકી હક ડક છે અન્ય આખી જિંદગી કેમ હશે ને શું હશે ને, ભારા ઉભારા જ ખૂટે નહીં, ભારા ઉભારા જ ખૂટે નહીં. હમણાં ક્યાંક અમેરિકાથી છોકરીનો ફોન હતો, બાપા હું અહીં નોકરી કરું છું ને હમણાં થોડાક દી મારે સાસરીમાં ગઈ, આમ ઠીક ન લાગ્યું કેમ હશે આમ, મને પોઝિટિવ વિચાર આવ્યા કરે, મને પોઝિટિવ કે ને નેગેટિવ હાલો ને, હું અભણ માણા ભાઈ મને બહુ એવી. નેગેટિવ વિચાર આવ્યા કરે પણ મેં કીધું તમે ભણેલા છે નેગેટિવ ને પોઝિટિવ કર્યા કરી કરતા અમારે અભણ હારા, અમે તો વિશ્વાસે ધડાકો બોલાવી દઈ, અમારે નેગેટિવ ને પોઝિટિવ કાંઈ નહીં, અમે તો છે ને વિશ્વાસે ધડાકો બોલાવી દઈએ. અમારે તમે જાજા ભણેલા, તમે જાણ જાજા દુઃખી થાવ, જાજુ જાણપણું છે ને એ જાજા દુઃખી કર્યા કરે, કેમ હશે ને શું હશે ને એવું વિચાર્યા કરે. અમે એવું કાંઈ ન વિચારી, અમે એવું કાંઈ ન વિચારીને જાજા ભણ્યા એટલે હાલવણું થયું ને, હે નકર આપણા બાપા ગોત્યાવી રેડી આપણે, કાંઈ કાંઈ ઉપાધિ હતી, હે કાંઈ ઉપાધિ હતી ત્યાં સુધી નેગેટિવ પોઝિટિવ કાંઈ લપ નહીં. પૈણીને ઘેરે આવે તો ખબર પડે કેવી છે. ઉપાધિ ગાલ્યું છે કોઈ, પરેશાન કરી મૂક્યા. એવા પ્રશ્ન કીધું ક્યાં અમને પૂછો, નેગેટિવ પોઝિટિવ. વિશ્વાસે વળગો ને ભાઈ સાહેબ, હે એટલે નક્કી ભણું પ્રતિધિ જેની ગુરુવચનની. નૃત નિવેડા કિયા નામ કા, નામમાં નક્કીપણું, નામમાં નિષ્ઠા. સોલવાલ ને એક રતી આ વસ્તુ સત્ય છે એવું નક્કી જ ભણું, પછી એમાં ડગ ડગ નહીં. કોઈનો મત લેવાનો, કોઈમાં ઉપર વિચારવાનું, ચિંતન કરવાનું કાંઈ નહીં. આપણે તો એક જ ઉગારામનો બોલ યાદ રાખો, ગુરુએ શબ્દ સુણાયો જરાય નથી જૂઠો. આવી સત્સંગરૂપી પાટી કરીને બસ હવે વતન વસન વતરણેથી આ એક જ એકડો ગુટો આટલું કરી લ્યો, બસ બીજી લપ જવા દો. જૂઠું નથી એ વાત, સોલવાલ ને એક રતી સત્ય વસ્તુ સાચી છે, સાચી છે અને સાચી છે. જરાય જૂઠું નહીં, જરાય જૂઠું નહીં. નૃત નિવેડા કિયા નામ કા, સુરત શબ્દને જઈને વરે. સુરતા જ્યારે
શબ્દ ને વરે પણ ક્યારે નક્કીપણું થાય તઈ વરે ને, નક્કી થાય તઈ વરે ને. મેં કીધું તઈ ગોળધાણા ખવાય, નક્કીપણી તો થવું જોઈએ ને. હે તઈ સુરત શબ્દ ને જઈને વરે. સુન સહેજ પર સડે કોઈ સુરા તો આઠે પોર ત્યાં અમી જરે. જ્યાં પિયુ પરમાત્મા અખંડ બિરાજે છે ન્યા જેની વૃત્તિ પહોંચી ગઈ તો આઠે પોર ન્યા અમીના જારા જરી રહ્યા છે. અમીની વર્ષા થઈ રહી છે તમારા ગમે એવા ત્રિવિધિના તાપને સમાવી દે છે. એ અમીનો જારો, એ જ્ઞાનનો જારો, એ સમજણ તમારા ગમે એવા ત્રિવિધિના તાપને બુજાવી નાખે, ઠારી નાખે છે. ત્રિવિધિનો તાપ ન્યા પ્રજલિત પછી થતો નથી. અમીની ધારા અખંડ વર્ષે. સુન સહેજ પર સડે કોઈ સુરા આઠે પોર ન્યા અમી જરે, ન્યા જેનું ધ્યાન પહોંચ્યું તો એ સ્વરૂપમાંથી આઠે પોર અમૃતનો જારો જરી રહ્યો છે. દમકદમના દોર ઉપર કોઈ નિર્ભય બદને નિહાળો, દસમા સોહમમાં સુરતા લગાડો, એમાંથી જરે છે આ એક અખંડિત જારો. એમાંથી કાયમને માટે અખંડ જારો જરી રહ્યો. બધી ગોપીઓનું વેસાણની વાત એક જ છે, જુઓ, એક જ તત્વની વાત બધી ગોપીજનો બધા મહાપુરુષો કરી રહ્યા. આમ તારે તાર મળી જાય, તમારે તારે તાર મળી જાય. સુન સહેજ પર સડે કોઈ સુરા તો આઠે પોરન્યા અમી જરે, એવા વસન વિવેકી સાધ સુલાણ સલુણા જેને દેખીને આપણા નેણા ઠરે. આ પદને પરખાવનાર કોઈ ગુરુ મળે તો આપને જીવનમાં આનંદ થાય. નાભી કમળથી નેડા લગાયા, ત્રિકુટી મેલ જઈને નૂર ભરે, ઇંગલા પિંગલા ઓર સુક્ષ્મણા ઇલમેલ પિયુજીને ભાઈ પડે. નાભી કમળથી નેડા લગાયા, નાભી કમળ એટલે પ્રાણ. શ્વાસોશ્વાસના ધ્યાનમાં જેને નેડો લાગ્યો, નાભી કમળથી નેડા લગાયા, ત્રિકુટી મેલ જઈને નૂર ભરે, નેડો લાગ્યો, એનું નામ કહેવાય કે એના સિવાય બીજું કાંઈ વિચારવાનું મન ન થાય. એનું નામ એટલે આને કોણ જાણે, આની હારે હું નેડો લાગ્યો, એના સિવાય બીજાને ભાળતો નથી એમ ન આપણે કહેતા હોય. આને હું નેડો એટલો બધો લાગ્યો કે એ સિવાય બીજી વાત નથી કરતો, કે પણ નેડો લાગ્યો જ. હે મીરા કે મનથી વિચાર્યો કેમ જાય, દિલથી ભૂલો કેમ જાય, નેડો રે લાગ્યો છે રાણા નામનો. હે હરિગુણ ગાયે તો સત્યા કહેવાય, મન થયા છે ગુણ નામી, મારે ને તારે હું છે હયારું, અમે સેવક ને તમે સ્વામી, જો આ માર્ગે હાલો તો નકર તો ધણી ધર્મ મહાન ધર્મ ધુરંધર ધણી ધાર્યો છે. નેડો રે લાગ્યો છે જેને નામનો, હરિભજનની મારે અટક પડી, પ્રભુ ભજનની ટેવ પડી, હોનારી હતી તે ઉઈ રે, મીરાને રંગ લાગ્યો હરિનો, નેડો લાગ્યો. નુરત નિવેડા કિયા નામ કા, સુરત શબ્દને જઈને વરે, નાભી કમળથી નેડા લગાયા, ત્રિકુટી મહેલ જઈને નૂર ભરે. જેને નાભી કમળથી જેને નેડો લાગ્યો એ ત્રિકુટી મહેલમાં નૂર ભર્યા કરે છે. ત્રિકુટી મહેલ શ્વાસ ઉશ્વાસ ને શબ્દ, આ ત્રિકુટી મહેલ છે. હર શ્વાસે તમે શબ્દનું સ્મરણ કરો, એ નૂરને ભરો છો. એમ કેટલાય વાયદે વાયદે ભક્તિ કરવા મંડાણાને કંઈક શ્રદ્ધા ને વિશ્વાસ હતા, એ ખોઈ બેહીને ઉખડમ જેવા ફરવા માંડ્યા. સામાન્ય વ્યવહારિક માણસ કરતા ઓલો સત્સંગી નબળા જીવન જીવતો હોય હતો રંગીએ ગયો, નહીં સંસારનો નહીં ભક્તિનો, એમ ન હોય એમ ન હોય. આ તો નેડા લાગે એની વાતું છે, આ તો નેડા લાગે એની વાતું છે. નાભી કમળથી નેડા લગાયા, જેણે ત્રિકુટી મેલ જઈને નૂર ભરે, શ્વાસ ઉશ્વાસ ને શબ્દ એ ત્રિકુટી મેલ છે.
શ્વાસોશ્વાસે સ્મરણ કરો એ તમે ખુદાના નૂરને પ્રાપ્ત કરો છો. જેણે આ નૂર પીર્યા એ મહાપુરુષના જીવનની અંદર ખુદાના નૂરનો પ્રકાશ પીડ્યો, એ ઘટની અંદર આત્મપદના પ્રાગટ્યનો પ્રકાશ પીડ્યો. દેખાણો ને નૂર મહાપુરુષના જીવનમાં દેખાણો ને. ત્રિકુટી મેલ જઈને નૂર ભરે, ઇંગલા ને પિંગલા ઓર સુક્ષમણા હિલ બિલ મિલ પિયુજીને પાયે પડે, ઇંગલા ને પિંગલા નામ શ્વાસ ને ઉશ્વાસ, ઇંગલા પિંગલા ઓર સુક્ષ્મણા, શ્વાસ ઉશ્વાસ અને સુરતા ત્રણેય શબ્દની અંદર સમાઈ ગયા. શબ્દ બ્રહ્મ પિયુની અંદર સમાઈ ગયા. ઇંગલા પિંગલા ઓર સુખમણા હિલમિલ પિયુજીને પાયે પડે, લક્ષબદ બનેલી સુરતાને સુખમણા કહે છે. શ્વાસ ઉશ્વાસ અને સુરતા, શ્વાસોશ્વાસના ધ્યાનમાં તમે સુરતાથી શબ્દનું સ્મરણ કરો છો. એ સ્મરણ કરતા કરતા સુરતા શ્વાસ ઉશ્વાસ ત્રણેયનો જેમાં સમાસ થઈ ગયો, ત્રણેયનો જેમાં સમાસ થઈ ગયો. ઇલમિલ પિયુજીને પાયે પડે, પછી નિરંતર એક બ્રહ્મ સ્વરૂપ રહ્યું, જેને આપણે કહીએ છીએ કે જે મહાપુરુષો અનુભવની અંદર ગાય છે કે શ્વાસો શ્વાસ દોઈને પોસે વાલે લાગી મેરી, સદગુરુએ અમને શાન બતાવી જાપ જંપા કેરી, કોઈ જો ગગનમાં હેરી ત્યાં બંસી વાગે છે ઘેરી ઘેરી, કોઈ જોઈ લ્યો ને ગગનમાં હેરી. એ આ સ્થિતિને ગાય છે, આ સ્થિતિને ગાય છે. ઇંગલા પિંગલા ઓર સુખમણા ઇલમિલ પિયુજીને પાયે પડે, આવા વસન વિવેકી સાધ સલુણા જેને દેખીને આપણા નેણા ઠરે. નાદની જાલરી નિરંતર વાગે રાગ સત્રી સુર કરે. જો પાછું વ્રજ ભૂમિકાનું વર્ણન આવ્યું, ગોપી વ્રજ ભૂમિકાનું વર્ણન કરે. દરેક મહાપુરુષો ગોપીજનો છે, વ્રજની ભૂમિકામાં વિહાર કરનારા છે. કૃષ્ણ કનૈયા નિર્ગુણ બ્રહ્મની આરે જે રમણ કરનારા છે. નાદની ઝાલરી નિરંતર વાગે રાગ સત્રીસ સુર કરે, શ્યામને રાધિકા રાસ રમે જે દેખીને દેવના કારસ સમરે. શ્યામને રાધિકા રાસ રમે, શ્યામ શબ્દ છે એને રાધા સુરતા છે, સુરતાને સ્વામી, જેને રાધા સ્વામી કહેવામાં આવે છે, રાધા સ્વામી કહેવામાં આવે છે. સુરતા અખંડ નામમાં લાગી રહી એ શ્યામ રાધિકા રાસ રમે, સુરતા નામમાં અખંડ રાસવા લાગી, અખંડ લાગી ગઈ, જેનાથી દરેક ઇન્દ્રિયોના દેવતાઓને તૃપ્તિ થઈ ગઈ, દરેક ઇન્દ્રિયના દેવતાઓને શાંતિ થઈ ગઈ. સર્વ પ્રકારની વિષયોની આસક્તિની જે કલ્પનાઓ હતી તે દરેક ઇન્દ્રિયોના દેવતાઓની તે કલ્પના મટી ગઈ. હવે નવય દરવાજે શાંતિ કીધી, ત્રિવિધિ તાપને ઠારી, વૃત્તિ ધજાને વીટી લઈને ફગવાનો દીધી બારે, આવો અખંડ સમરણ કોઈ સાધે યોગી મન પવનને બાંધી, ઉનમુન હોકર આસન બેઠા સુરતા શબ્દ મેં સાધી, હોઠકંઠ જીભ લેલા વિનાની અખંડ ધૂન રહી છે લાગી, અખંડ સમરણ સાધે યોગી કોઈ મન પવનને બાંધી. ઇંગલા પિંગલા ઓર સુક્ષ્મણા ઇલમિલ પિયું જેને પાયે પડે, આવા વચન વિવેકી સાધ સલુણા જેને દેખીને આપણા નેણા ઠરે. આ બધી વ્રજભૂમિના વર્ણન મહાપુરુષો સંતો કરે છે, વ્રજમાં જ વિહાર કરનારા છે, અને જીવતા જ એના ધામમાં આટા માર્યા છે મહાપુરુષોએ. મર્યા પછી જવું એવું કાંઈ નહીં, જીવતા જ એમાં આનંદની લહેર લૂંટી લીધી છે. પણ ક્યારે આ મળે મોજ, ક્યારે આ લાભ થાય, ક્યારે આ સમજાય કે જે ક્રિયાના પૂરા, આમાં રહેણી કરણીના જે પૂરા છે, આમાં રહેણી કરણીના જેના ફાંડા હોય ને ભાઈ,
એને આ પદ કોઈ દી હાંસલ ન થાય. બે વાતને કોઈ દી ભળતું નથી, પાખંડને ભક્તિને કોઈ દી ન વળે, દંભને ભક્તિને કોઈ દી ન વળે, કુળ કપટને ભક્તિને કોઈ દી ન વળે. ક્રિયાના પૂરા જે મહાપુરુષો સંતો રેણી કરણીના પૂરા છે એના જીવન જુઓ તો નિર્મળ ગંગાના પ્રવાહ જેવા. ક્રિયાના પૂરા કોઈ વાતે નહીં અધૂરા, જે સુરા થઈને મેદાન ચડે, અડગ મત્તો જેણે રાખ્યો છે, જે ખરા લડવૈયા છે કોઈ દી, કંટાળ્યા નથી હિંમત આયરા નથી, કે મનમાં કોઈ દી અણગમો લેવા નથી, સુરવીર થઈને આ અવિદ્યા માયાની સામે ઝઝુંબ્યા છે, અને અવિદ્યા માયાના યોદ્ધાઓને હટાવીને વ્રજ ભૂમિકાની અંદર હગડ કરી નાખ્યો. નગર આવડા આડા ઊભા છે, ન્યા જવા નથી દેતા, ન્યા જવા નથી દેતા. વસે વાટપાડિયા ઊભા છે બે ચાર, માટે વળાવવા રાખો બે ત્રણ તો નહીં એનો ભાર, એવા શોધી કાઢો ભેદી રે ગઈ દે ગતિ સૌ તે તણી. આવડા વાટપાડો આપને વાટમાં રોકી લે છે, પણ જે અડગ મત્તાવાળા છે, જેને સદગુરુના ચરણેથી કૃપાને પ્રાપ્ત કરી છે, સત્યનામનું સમશેર ધારણ કર્યું છે, અડગ મત્તો જેનો છે એ કોઈ દી હારતા નથી, કંટાળતા નથી, થાકતા નથી, અને પાસો પગ કોઈ દી ભરતા નથી, એવા સંતો મહાપુરુષો આ માર્ગની અંદર પાર પડે. ક્રિયાના પૂરા નહીં અધૂરા, જે સુરા થઈને મેદાન ચડે, દાસ દયાનંદ બ્રહ્માનંદ ચરણે તો બહુ સાગરને સેજે તરે, એ સેજે સેજે બહુ સિંધુને તરી જાય છે. દરેક મહાપુરુષો સંતો સ્વરૂપ ભાનની લિજત જ લિજતની જ વાતો કરે છે, એ જ સમજાવે છે, એ જ લક્ષ્ય બતાવે છે. કોઈ સંતો માંડીને પરમાત્મા દેખાડતા નથી, જેમ સેમ એની ઓળખાણ નીચ ઘટમાં કરાવી દે છે. એટલે દરેક ગોપીજનોએ આ તત્વરૂપી ગોરસને વહેંચ્યું છે, અને એ ગોરસને જેણે લઈ લીધું એનું કામ થયું છે. દરેક સંતો મહાપુરુષો આ ગોપીજનો આ મૈયારું કર્યું છે, મૈયારું કરી રહ્યા છે, અને હજીએ કરવાના જ છે કાયમને માટે, એ જ મૈયારું કરવાના છે, અને એના જ હાથ નખાય છે. સાંભળવા હોય તો બરાબર ધ્યાન દઈને સાંભળી લીધા જેવું છે. દેખનારા ભાઈ દેહમાં દેખો, પરખનારા કોઈ દેહમાં પરખો, રૂપ રંગ મેં કેસે અરખો, રૂપ રંગ મેં કેસે અરખો, દેખનારા દેહમાં દેખો, પરખનારા ભાઈ દેહમાં પરખો, રૂપ રંગ મેં કેસે અરખો, રૂપ રંગ મેં કેસે અરખો. હદવાજા વાગેશાના નહીં તાર કોઈ જંતર કો, નહીં તાર કોઈ જંતર કો,
હલવા જા વાગે સાના નહીં તાર કોઈ જંતર કો નહીં તાર કોઈ જંતર કો हेरत है सब उस नर को हेरत है सब उस नर को कौन बजावे मेरी नजर मानावे हेरत है सब उस नर को रत है सब उस नर को देखनारा देह मां देखो परखनारा देह मां परखो रूप रंग में कैसे अरखो रूप रंग में कैसे अरखो કલાસ કરું મારા કળવા માનાવે ઉલટો ભેદ હે અંતર કો ઉલટો ભેદ હે અંતર કો કલાસ કરું તો કળવા માનાવે उल्टो भेद है अंतर को उल्टो भेद है अंतर को कहां से आवे क्या समावे पार न पायो ए समुद्र को पार न पायो समुद्र को क्या समावे पार न पायो ये समुद्र को पार न पायो समुद्र को देखनारा देह मां देखो परखनारा देह मां परखो रूप रंग में रूप रंग में कैसे अरखो रूप रंग में कैसे अरखो ते सुरते शोध करीने खोज करो दिल मंदिर को खोज करो दिल मंदिर को नुरते सुरते शोध करीने नुरते सुरते शोध करीने खोज करो दिल मंदिर को खोज करो दिल मंदिर को
जलत है अखंड ज्योति वहां जलत है, नई सूर नई सुंदर को, नई सुर नई सुंदर को, नई सुर नई सुंदर को देखनारा देह मा देखो। जलत है नई सूर नई सुंदर को, नई सूरज नई सुंदर को देखनारा देह मा देखो। परखनारा देह मा परखो, रूप रंग में कैसे अरखो, रूप रंग में कैसे अरखो। आगे भाई शीश नमावे भे मिट जावे यम घर को, भे मिट जावे जम घर को मुरते सुरते शोध करीने, भे मिट जावे जम घर को, बे मिट जावे जंगल को। सायवली के धनी निवाजे दर्शन देवे उस नर को, दर्शन देवे उस नर को। धनी निवाजे दर्शन देवे उस नर को, दर्शन देवे उस नर को। देखनारा देह मा देखो, परखनारा देह मा परखो, रूप रंग में कैसे अरखो, रूप रंग में कैसे अरखो, रूप रंग में कैसे अरखो। आ एक मुसलमान ज्ञातिनी गोपी नो हाथ छे, એટલે આ કૃષ્ણ નાનો પાડે એને ગોપી થવું હોય તો છૂટ છે, ગમે એ જ્ઞાતિના માણસને ગોપી થવાની ભગત થવાની બધાને છૂટ છે, ઠગતની છૂટ નથી, ભગત થવાની બધાને છૂટ છે, થવું જોઈએ થતા નથી ને ઓલો પોઈન્ટ પકડી લે છે। દેખનારા હોય તો તમારા દેહમાં દેખો, પરખનારા હોય તો દેહમાં પરખો, રૂપ રંગ મેં કેસે અરખો।
जो तुम्हारे एनु दर्शन करवो होय तो तुम्हारा देह मंदिर में जो એમાં પ્રગટ બિરાજે છે. આ દેહને વેદે મંદિર કીધું છે, પુરાણોએ મંદિર કીધું છે, શાસ્ત્રોએ મંદિર કીધું છે, અને સંતોએ આ દેહને ભગવાનનું મંદિર કીધું છે. મનુષ્ય દેહ એ ભગવાનનું મંદિર છે. ચલતા દેવલ પૂજીએ ક્યાં બેઠે છે, કામ જીતના દિશે આત્મા સર્વે શાલિગ્રામ. દેખનારા તમારા દેહમાં દેખો, પરખનારા હોય તો તમારા દેહમાં એની પરખ કરો. પણ આમ રૂપરંગ મેં કેસે હરકો, રૂપરંગની અંદર શા માટે તમે વૃદ્ધિ લોભાવો છો? અરે પણ 10 કરોડનું મંદિર, સોનાનું સિંહાસન, રત્ન જડિત સિંહાસન, પ્રતિમા આખી સોનાની ને રત્નથી શણગારેલી, તો તમને એટલો વિચાર નથી આવતો કે જે ભગવાનનું 10 કરોડનું મંદિર બને, જેના સોનાના સિંહાસન બને, જેની સોનાની પ્રતિમા બને, ભગવાનની મૂર્તિનો આટલો મહિમા હોય, તો એ પ્રગટ કેવો હોય છે અને કેમ હોય છે એવો ભાવ કોઈ દી નથી જાગતો. ભગવાનની પ્રતિમાનો આટલો મહિમા, તો એવો તો ભાવ થવો જોઈએ ને કે એ પ્રગટ ક્યાં આવી છે, પ્રગટ ક્યાં આવી છે, એવો તો કોગદી વિચાર આવવો જોઈએ ભલામણા. ખાલી રૂપરંગ મેં કેસે હરખો, જેની પ્રતિમા છે, જેને માટે કરોડોના મંદિર બને છે, એ પરમાત્મા મહાપુરુષોનો અનુભવ એમ કે છે કે તમારામાં પ્રગટ છે, તમારા દેહમાં. દેખનહારા હોય તો દેહમાં દેખો, પરખનહારા દેહમાં પરખો. પણ આમાં રૂપરંગ મેં કેસે અરકો, જેના અનહદ વાજા વાગે સાના નહીં તાર કોઈ જંતર કો, જે પરમાત્માની તમારા ઘટમાં અખંડ આરતી વાગ્યા કરે છે. નહીં ડંકો નહીં જાલરી નહીં કો બજાવન હાર, ગેબી પુરુષ કી ગર્જના જેનો રોમ રોમ લાગ્યો છે, રણુકાર અખંડ વાગી રહી છે. આરતી ઘટમાં ઠાકર, ઘટમાં પૂજા, ઘટમાં ખોળન હાર વસે, ઘટમે આરતી બાજે અહોની સુરતી શબ્દે શબ્દ છૂટે. ઠાકરે ઘટમાં અને નાદ બ્રહ્મની આરતી એની અખંડ વાગ્યા કરે. અનહદ વાજા વાગે સાના, પણ ગુપ્ત રીતે વાગે છે, સંભળાય કે નહીં. કોઈ ઘટમાં નથી વાગતા એવું નથી. ભગવાનનો નાદ બ્રહ્મનો ધ્વનિ કોઈ ઘટમાં ન ઉઠતો હોય એવું નથી, પણ સાનો છે, ગુપ્ત રીતે ઉઠે છે. સબકો બજત હૈ રણુકાર, પણ વાગે છે પરાની પાર. પરામાં પહોંચ્યા જેનર સુરા, એણે બાજતા સાંભળ્યા છે, અનહદ દુરા પરા પાર વાગે છે, ન્યા જે જાય એને સાંભળવા મળે. આમાં ઘેરી ઘેરી નોબત ગઢડે. કોઈ ધીરજથી રાખો ધ્યાન, સુરતા રાખીને સાંભળો તો વસન હે સુલતાન. વસન રૂપી રાજાની આગળ આ વાજા વાગ્યા કરે છે, પણ સુરતા ધરીને સાંભળે. અધર જણકારા વોઈરિયા કર વિનાના વાજા વાગે, સુરતા ધરીને સાંભળે તો એની ધૂન ગગનમાં ગાજે. જીવન જીવને ન્યા રાખીએ, જ્યાં વાગે છે અનહદ દૂર હે જીવન જીવને ન્યા રાખીએ. બધા મહાપુરુષોનો જુઓ, બધી ગોપીઓનો એક જ હાથ છે, કહું છું ને, બધી ગોપીઓ એક જ તત્વ વેચે છે. બીજો કોઈ તત્વ નથી તો લેવાય ક્યાં જવું, બીજું તત્વ નથી તો લેવાય ક્યાં જવું. આમાં તો ગીર ગાયનું ઘી હોય ને રોજડીનું હોય આમાં એવું નહીં, દેશી ગાયનું હોય આમાં એવું નહીં. આ તો એક જ તત્વ સાર સ્વરૂપ, બીજો ઈશ્વર જ નથી. તો અનહદ વાજા વાગે સાના નહીં તાર કોઈ જંતર કો, આ કોઈ વાજા વાજિંત્રનો તાર નથી, આ તો અનહત નાદ છે. વાગો વગાડો અને વાગે એ આહત નાદ છે.
કોઈ વાજુ વગાડો ને અવાજ આવે એ આહત નાદ છે, વગેડ્યા વિના જે સંભળાય તે અનાહત નાદ છે. વગાડનારી કોઈ નથી, કોઈ વાજિંત્રય નથી, અનવાગી રહ્યું છે. એને સંતો મહાપુરુષો વગાડ્યા વિના વાગે એને અનાહત નાદ કહે છે. અનહત વાજા વાગે સાના નહીં તાર કોઈ જંતર ગો, કોણ બજાવે મેરી નજરમાં નો આવે રથે સબુ સુનરકો. આ કોણ વગાડી રહ્યું છે એ ખબર નથી પડતું. મીઠી મીઠી મોરલી સંભળાય છે પણ કોણ વગાડતું હોય છે? એ અવાજ ઢાળો મંડે જાવા, ધીમે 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 ક્યાંથી અવાજ આવી રહ્યો છે એમનો મંડે જાવા એટલે વધારે અવાજ સ્પષ્ટ થાય ને નજીક થતા ખબર પડે ઠી ગાવડો આ કાનુડો વગાડી રહ્યો છે, આ કાનુડો વગાડી રહ્યો છે. પણ એને જોવાને માટે બધા મથણા મથે છે પણ દેખાતો. કોણ બજાવે મેરી નજરમાં નો આવે હેર થઈ સબૂસ નરકો. એને જોવાને માટે બધા મથણા મથે છે પણ કળવામાં આવતો નથી. તલાશ કરું તો મારા કળવામાં ન આવે. ઉલટો ભેદ હે અંતર કો એને તમે બાહ્ય દ્રષ્ટિએ ગમે એટલી ખોજ કરો તો પતો ન લાગે, નો પદ્દો લાગે. તલાશ કરો તો કળવામાં નો આવે. ઉલટો ભેદ હે અંતર કો ક્યાંથી આવે ક્યાં સમાવે પાર નો પાયો સમુદ્ર કો. ક્યાંથી આવે ક્યાં સમાય જેની ગમ નથી પડતી એ સમજવામાં આવતું નથી. કહાં સો આવે ક્યાં સમાવે પાર નો પાયો સમુદ્ર કો. પણ જેને આવવા કે જવા પાણું નથી, જેને થાવા કે મટવા પાણું નથી, જે કાયમને માટે છે, જેને ઉત્પત્તિ સ્થિતિ કે લઈ નથી, જેને આવન કે જાવન નથી, થાવા કે મટવા પાણું નથી, જેને સર્જન કે વિસર્જન નથી, એવું જે તત્વ છે જે આપ મેળાએ ગરજના કરી રહ્યું છે. ક્યાંથી આવે ક્યાં સમાવે પાર ન પાયો એ સમુદ્ર કો. સમજવામાં નથી આવતું પણ કેને સમજવામાં આવે, કેને નક્કી થાય, કેને પ્રતીતિ થાય કે નૃતે સુરતે શોધ કરીને કોઈ ખોજ કરો દિલ મંદિર કો. નૃત નિશાનમાં સુરતા રાખીને નિજ ઘટમાં ખોજ કરો, નૃતે સુરતે શોધ કરીને ખોજ કરો દિલ મંદિર કો, તો અખંડ જ્યોતિ વહાં જલથે. દરેકના ઘટમાં એ ચૈતન રૂપી જ્યોતિ પારબ્રહ્મ પરમાત્માની જળ હળી રહી છે. અખંડ જ્યોતિ વહાં જલથે નહીં એ સૂર્ય નહીં સુંદર કો. એ જ્યોતિ કોઈ સૂર્ય ચંદ્રની નથી, એ પ્રકાશ તો કેવળ આત્મારામ પરમાત્મા આદિ કરતા કુદરતનો સત્ય જ્ઞાનનો પ્રકાશ છે. નહી સુર નહી સંદર કો, નૃતે સુરતે શોધ કરીને ખોજ કરો દિલ મંદિર કો. અખંડ જ્યોતિ વાં જલતે નહી સુર નહી સંદર કો. દેખનારા હોય તો દેહમાં દેખો, પરખનારા હોય તો દેહમાં પરખો, પણ આમ રૂપ રંગ મેં કેસે અરખો. રૂપ રંગમાં બહુ પડવા જેવું નથી પણ જાજુ જગત રૂપ રંગમાં રાશી રહ્યું છે અને કલ્પનાના ઘાટની અંદર આખું જગત પીડ્યું છે. અઠે અઠેને અનુમાને આભાસોની અંદર જગત રાસી રહ્યું છે. પણ સદગુરુનો બાળક જેને આ ધ્યાન જેને આ લક્ષ્ય પ્રાપ્ત થયું છે એ કોઈ દેહમાં રાસ્તો નથી, તો નિશાને ધ્યાન રાખીને સુરતા જોડીને એ પ્રગટ સ્વરૂપને ઓળખીને એનું પાન કર્યા કરે છે. પણ આ બધી વાતો સમજાય ક્યારે? કે ગુરુ આગે કોઈ શીશ ન માવે, બે મીટ જાવે જમ ઘર કો, સદગુરુ ચરણે કોઈ માથું ન માવી દે એનું કામ થાય, એનું કામ થાય. પણ ભારે માથા કોઈ હિસાબે નમતા નથી, નમી જાય તો કામ થઈ જાય પણ કોઈ હિસાબે નમતા નથી. ગુરુ આગે શીશ નમાવી દેવું એટલે ખાલી
માથું નમાવીને પગે લાગી લેવું એટલા પૂરતી જ વાત નથી. માથું નમાવી દેવું એટલે મન નમાવી દેવું, મનને અર્પણ કરી દેવું, શીશ સોંપી દેવું એટલે મન હોંપી દેવું, મનને હોંપ્યું એટલે શીશ સમર્પણ કરી દીધું. ગુરુ આગે કોઈ શીશ નમાવે તો ભે મીટ જાવે જમ કર કો જે મન. ગુરુને ખોળે બેહી ગયું એને જમનો ડર મટી ગયો, જમનો ભય મટી ગયો. ગુરુને આગે કોઈ શીશ નમાવે તો ભે મીટ જાવે જમ કર કો, સાંઈ વલી કે ધણી નિવાજે તો દર્શન દેવે ઉસ નરકો. તો જરૂર ધણી નિવાજે અને એનું દર્શન નીચ કટમાં થાય છે. જેને થયું, જેને ઓળખાણ થઈ, જેને પ્રતીતિ થઈ એને નીચ ઘટમાં થઈ છે. બધા મહાપુરુષોનો આ તાર મળે છે અને બધા મહાપુરુષો એ જ લક્ષણ એ નિશાન બતાવે છે અને એને જોવામાં અને જાણવામાં હું આઈડ રહેશે ઈ હોત સમજાવે છે, ઈ હોત સમજાવે છે કે મેં જાણ્યું હરી દૂર છે, હરી હતા હૃદયની માય કે તો કાં દેખાતા નથી, આડી ત્રાટી કપટની તાસે દિશદ નાય. આડી કપટ રૂપી ત્રાટી છે એ દેખાવા દેતી નથી, કહેવાય ત્રાટી પણ બહુ અઘરી છે, કહેવાય ત્રાટી પણ એ બહુ અઘરી છે, કોઈ વાતે ખહતી નથી, કોઈ વાતે આગી જાય નહીં એવી છે. ગહનમાં ગહન હોય તો ઈવડું એ છે. ન્યા જ ગુરુ કૃપાની જરૂર પડે છે, ન્યા જ ભાઈ ગુરુ કૃપાની જરૂર પડે છે. મહાપુરુષો સંતો આવી રૂઢી શિખામણો આપીને આપણા જીવનના ભોગ ભરે છે, આપણા મનના ધડા બાંધી દે છે. કેટલી કેટલી રૂઢી શિખામણો આપી છે અને સ્પષ્ટપણું કેટલું મહાપુરુષોએ કહ્યું છે. ગુરુ કહે તું સુણી લે જ્ઞાની, તન પિંજર મન તોતા હે, તન પિંજર મન તોતા હે, આત્મ રામ રિયો તન ઓઢી, જડ સે તન ક્યું જોતા હૈ, જડ સે તન ક્યું જોતા હૈ. લોહ કી પેટી મેં પારસ ભર્યો હૈ, લોહ પારસ નહીં હોતા હૈ, લોહ પારસ નહીં હોતા હૈ, લોહ કી પેટી મેં પારસ ભર્યો હૈ, લોહ પારસ નહીં હોતા હૈ, લોહ પારસ નહીં હોતા હૈ. કાટ કપટ ભર્યું કાયાવે, કાટ કપટ ભર્યું કાયાવે, લોહ સુવર્ણ નહીં હોતા હૈ, લોહ સુવર્ણ નહીં હોતા હૈ. કાટ કપટ ભર્યું આવે, લોહ સુવર્ણ નહીં હોતા હૈ, લોહ સુવર્ણ નહીં હોતા હૈ. ગુરુ કહે તું સુણી લે જ્ઞાની, તન પિંજર મન તોતા હૈ, તન પિંજર મન તોતા હૈ, આત્મ રામ રિયો તન ઓઢી, જડ સે તન ક્યું જોતા હૈ,
तड़से तन क्यों जोता है। काट कपट गुरु कारीगर काढ़े, धोबी ज्यों कपड़ा धोता है, धोबी ज्यों कपड़ा धोता है। काट कपट गुरु कारीगर काढ़े, धोबी ज्यों कपड़ा धोता है, तो भी ज्यों कपड़ा धोता है। रंग पतंग, रंग पतंग चढ़े बहुरंगा, रंग पतंग चढ़े बहुरंगा, श्वासों श्वास होता है, श्वासों श्वास होता है। रंग पतंग चढ़े बहुरंगा, श्वासों श्वास होता है, श्वासो श्वास होता है। गुरु कहे तू सुनी ले ज्ञानी, तन पिंजर मन तोता है, तन पिंजर मन तोता है। आत्म राम रियो तन ओढ़ी, जड़ से तन क्यों जोता है, जड़ से तन क्यों जोता है। काया खेत मलियो काजो, बावल बीज क्यों बोता है, बावल बीज क्यों बोता है। काया खेत मल्यो छे काजू, बावल बीज क्यों बोता है, बावल बीज क्यों बोता है। पापिया बारस क्या थी पावे, पापिया बारस क्या थी पावे, गंधक से अब खोता है, गंधक से अब खोता है। गंधक से अब खोता है, गंधक से अब खोता है। गुरु कहे तू सुनी ले ज्ञानी, तन पिंजर मन तोता है, तन पिंजर मन तोता है। आत्म राम रियो तन ओढ़ी, जड़ से तन क्यों जोता है, जड़ से तन क्यों जोता है। सत्संग करी ले समझन लई ले,
मूर्ख मन क्यों रोता, मूर्ख मन क्यों रोता है। सत्संग कर ले समझण लई ले, मूर्ख मन क्यों रोता है, मूर्ख मन क्यों रोता है। मोहन से मन मोहता है, मोहन से मन मोहता है, मोहन से मन मोहता है। सदगुरु नो पड़कार छे, गुरु कहे तो सुनी ले ज्ञानी, तन बिंजर मन तोता है तारा, तन रूपी बिंजरामा मन रूपी पोपट बोली रियो छे। पण दने एम लागे छे पोपट बोले छे, पण पोपट मां ही कंईक बीजो बोले छे। मन ने प्रेरणा आपनारो कोक बीजो छे। तन रूपी पिंजरानी अंदर मन रूपी पोपट आ बधो वेपार करी रह्यो होय एवुं लागे छे, पण एनोय प्रेरणा दाता बीजो छे, अने ई ब्रह्म छे, ई शुद्ध चैतन ईश्वर छे। गुरु कहे तो सुनी ले ज्ञानी, तन पिंजर मन तोता है, आत्म राम रियो तन ओडी, जड़ चेतन क्यों जोता है। आत्मा राम आ देह रूपी खलको ओडी ने छुपाई ने रहेलो छे। देह ज बधु करतो होय एवुं लागे, पोपट ज बोलतो होय, पोपट ज हालतो होय एवुं लागे, पण मालिक कोई कंईक बीजो काम करे छे। मालिक कोई आ वीजळी ना साधनो काम करी रह्या होय एवुं लागे, पण काम वीजळी करे छे, साधन नथी करतो, काम वीजळी करे छे, पण आपने साधन काम करतुं होय एवुं लागे छे। आत्म राम रियो तन ओडी, जड़ चेतन क्यों जोता है। तू चेतन उठी अने जड़ में क्या माथा पछाड़ी जो, चेतन तारा चेतन स्वरूप नी पिछान कर, जड़ चेतन क्या जोता है। चेतन उठी जड़ में क्या माथा पछाड़वा जास। तो शिष्य ये प्रश्न कर्यो कि गुरु महाराज तमारी बात हाची, आ लोह की पेटी में पारस बिरा है, लोह पारस नहीं होता है। लोढ़ानी पेटी में पारस पीड़ियो छे तो लोह पारस नहीं होता है। लोटू पारस थतु नथी, सोनू थतु नथी, ई केम मनाय, ई केम मनाय। अपना घट में होवा छता आपने हूं काम न ओळखाय, अपना गरीब में रोपेली वस्तु आपने केम न जड़े। एम लोह की पेटी में पारस बिरा है, लोह पारस नहीं होता है, एनु कारण छे। ई क्यों कारण समझावो, घटमा होवा छता केम ओळखातो नथी, ई कारण समझावो। एक दरिद्र ब्राह्मण नदी किनारे कोई महात्मा भजन करता था, एने जईने निवेदन कर्युं के महाराज गरीब माणस होन तमे संसो, मारू कंई दाळदर दूर थई जाय एवुं तमारी पास न होय। કે ભાઈ હું તો અહીં ભગવાનનું ભજન કરું, મારી પાસે બીજું શું હોય, કંઈ છે નહીં દ્રવ્ય નકર આપત, ત્યાં મહારાજને સાંભળી ગયો, એલા જા જા મારી પ્રણકુટીમાં જા, જો ઓલી લોઢાની પેટીમાં પારસ પીડ્યો, લઈ આવી જા પેટી। આ પેટી લેવાઈ ગયો, પેટી લઈને આવ્યો, બાપુ તમે કહો છો કે આ લોઢાની પેટીમાં પારસ છે, તો પેટી હોનાનનો થઈ ગઈ હોય, પેટી જ હોનાનનો થઈ ગઈ હોય। કે ભાઈ પેટી હોનાની થઈ જાય, પણ મેં પારસને લુગડામાં વીટીને રાખ્યો છે, મેં પારસને લુગડામાં વીટીને રાખ્યો એટલે હોનાન થતી નથી, એમ પારસ કંઈક વીટાઈને રહ્યો છે, એટલે આ પેટી હોનાન નથી થતી, એટલે હોનાની નથી થતી। લોહ કી પેટી મેં પારસ ભર્યા હે, લોહ પારસ નહીં હોતા હૈ। કે કાટ કપટ ભર્યું કાયા મેં, એટલે લોહ પારસ તો નહીં, પણ સુવર્ણ ભી નહીં હોતા હૈ, સજનતાય નથી આવતી। જુઓ ને, આમાં ભગવાન બેઠો તો એ સજન નથી, માણા બંગ જેવો ફરે છે, હોનુંય નથી થતું। પારસ તો પછી વાત રહી, બ્રહ્મની ઓળખાણની વાત, સજનય નથી થતું, હોનુંય નથી થતું લે।
કે કાટ કપટ ભર્યું કાયામે, લોઢા ઉપર એક કાગળવાય કાટનું કડપલું હોય તો એ લોઢો સોનું થતું નથી. એમ જ્યાં સુધી કાટ કપટ છે ત્યાં સુધી પારસ કામ નથી કરતો. પારસનો વર્ષ થાય તો લોઢો સોનું બને. કે એ કાટ કોણ કાઢી દે? કે કાટ કપટ ગુરુ કારીગર કાઢે, ધોવી જેમ કપડા ધોતા હે, ધોવી જેમ કપડાને ધોઈ નાખે. ધોવી પાસે કપડું ધોવાની કળા છે, ક્યાં કપડાનો કેવો ડાગેને કેમ કાઢવો એ ધોવી જાણે છે. એમ સદગુરુ માનવ સમાજમાં ઉત્તમ પ્રકારના ધોવી છે. આપણા કઈ પ્રકારના ડાગ છે એને કેમ કાઢવા એના એ ખરખા ઉપાય હોતા નથી. ક્યાં કપડાને કેમ ધોવું એ કળા સંતો જાણે છે, સંતો જાણે છે. તોરલભાઈએ જેસલને કીધું કે હવે હાવ સાફ થઈ જાઉં, ડાગડુગ વગેરેનું હાવ ધો હાવ નિર્મળ. કે દેવી હવે તમારા જેવા ધોબી મળ્યા ને પછી હવે હું કામ થોડું કઈ રહેવા દેવું જોઈએ. તમે તમારે જેમ ધોવું હોય એમ ધોઈ નાખો, હું કહું એમ કરો. કે તમે કયો એમ? પછી ક્યાં વાત, તમે કયો એમ? કે તો એક કામ કરો, અલ્યો આ મારો ઘાઘરો ખંભે નાખીને બજારો હોંહરવા થઈને ધોઈ આવો જાઓ. હવે જેને મુઈજુના ત્રણ ત્રણ આંકડા, કેરીની ફાઇટ જેવી જેની આંખ્યું અને વાયડાઈનો કોઈ પાર નહીં, અને વીહવી ગામમાં નીકળે ત્યાં જેના આમ ઢાક ઢાક વાગતી હોય એવા માણસને એની ઘરવાળીનો ઘાઘરો ખંભે નાખીને ધોવા જાવો એ કેમ સેટિંગ આવે? ઉપડ્યો પણ એમ કે છે નદીએ ગયો ધોવો ન પીડ્યો ને ખંભે ને ખંભે ધોવાઈ ગયો. એટલે ક્યાં કેને કેટલો મેલ હોય ને કેમ કાઢવો હોય ને કેમ ધોકા મારવા એ જો આ સંતોને ખબર હોય, એ સંતોને ખબર હોય. અહીંયા નકરું બ્રહ્મજ્ઞાની નથી ગણ કરતું, આમાં આમાં ઘણું આવે બાપુ, આમાં ઘણું આવે. જોવાનું આ વાતું કરું તો ડોશી વાતું કરે, મામા બ્રહ્મજ્ઞાન ન ગણ કરે, શું કરો તમે? આમાં કળા જોઈ ભાઈ, હોય હોય તો હોય હોય નહી, હું હોય હોય. એટલે સદગુરુની કળા અનંત છે. કેના જીવનને કેમ નિર્મળ બનાવવું, કેને કઈ પ્રોસેસ આપવી, કેને કઈ પ્રોસેસ આપવી, એ કળા સદગુરુ જાણે છે. પરિવર્તન સદગુરુ કરે જેની કળા છે અનંત. વેદ બુદ્ધિ બુદ્ધના નો લહે આ વાતને તો સમજે વિરલા સંત. કાટ કપટ ગુરુ કારીગર કાઢે, ધોવી જેમ કપડા ધોતા હે, ધોવી જેમ કપડાને ધોઈ નાખે. એવી રીતે મહાપુરુષો ક્યાંક કરુણાની દ્રષ્ટિથી ક્યાંય કેમ, ક્યાંય કેમ, ક્યાંય કેમ, કોઈને કેવી પ્રોસેસ, કોઈને કેવી પ્રોસેસ, પણ ધોઈ દે એવી વાત સાચી. પણ એક વાત છે, કપડું એને સોંપી દેવું જોઈએ, મન એને સોંપી દેવું જોઈએ, એ ધોવાઈ જાય. ધોબીને કપડું ન દઈને તો ધોવાઈ ક્યાંથી જાય? કપડું એને સોંપવું પડે. કાટ કપટ ગુરુ કારીગર કાઢે, ધોવી જેવું કપડા ધોતા હે, રંગ પતંગ ચડે બહુ રંગા, શ્વાસો શ્વાસે સોતા હે. પછી જેમ ધોઈને કપડાને રંગ ચડાવી દે, રંગારાવો, એવી રીતે મહાપુરુષો આપણા મનને નિર્મળ કરીને ભક્તિનો રંગ ચડાવી દે છે. ભક્તિનો ભક્તિરૂપી રંગ ચડ્યો છે, રંગ ચડ્યો ભલી વાતે. પંચરંગી તો બની પટોળી, મેં અરખેથી ઓઢી લીધી મારા માથે પટોળી, પ્રેમની રે રંગી છે રંગીલાના આથે. રંગ ચડાવી દે, રંગ પતંગ ચડે બહુ રંગા, શ્વાસો શ્વાસે હોતા હે. શ્વાસો શ્વાસના ધ્યાનથી
જીવનમાં અનેરો રંગ ચડી જાય છે. તો એ ભાઈ આ કાયા ખેત તને મળ્યો કાજુ, હવે બાવળ બીજ ક્યુ બોતા હે, આવો સુંદર અવસર મળ્યો મનુષ્ય દે. કાજુ પાકે એવું ક્ષેત્ર એટલે મોક્ષ નામનું ફળ મળે એવું ક્ષેત્ર છે, એમાં બાવળના બી ક્યાં ભાઈ સાહેબ? ભાઈ આ ક્યાંથી ભાઈ પાછો ગાંડો નગરે દાતણ કરવા થાય? ગાંડો બાવળ ક્યાંથી ગોત્યો? બાવળ બીજ ક્યું બોતા હૈ, પાપી આંબા રસ કહાં સે પાવે, ઓ તો ગંધક સે અબ ખોતા હૈ, જેને વિષયની ગંધો વાલી લાગે છે એને આ ભક્તિની ગંધ ગમતી નથી. ભક્તિપદની વાતો એને ગમતી નથી. પ્રપંચમાં જે પ્રેરાયા છે એ જ રસ જેને વાલો લાગે છે એને આ ગમતું નથી. ઓલું તો દ્રષ્ટાંત છે કે બકાલી માળીને અહીંયા રાયત્રિયાન માળીએ ફૂલની સૈયા ગૂંથી દીધી, એમાં બાપ દીકરાને હુવરાવ્યા, માથા ચડી ગયા, પછી ડુંગરીને કોથળામાં મોઢા નાખ્યા, તઈ નીંદર આવી. તો દ્રષ્ટાંત છે, પણ સિદ્ધાંત ઈવડો એ છે કે આપને સત્સંગ વાલો નથી લાગતો, વિષયોની વાતો વાલી લાગે છે. આલોનાતા સત્સંગમાં શરીર કામ કરે, જઈને કોકને નડવું કારણ વગેરેનું, બેઠા સાહેબ બેઠા બેઠા રામ રામ કરશું ભાઈ કરતો, આમને ઘણું મન થાય કે જાય સત્સંગમાં ભગવાનના નામ સાંભળવા મળે, એમાં ક્યાં ખોટું છે? બાપા તમને તકલીફ ન પડે એમ ટેકે બિહારી દેવું, ઘરની ગાડી ફોર વ્હીલ ટાઈડી લાગે નહીં વ્યવસ્થિત, ના રે ના કાંઈ કોઈને હાકડ કરવા, ન્યા કોઈને નડવા ન જવાય ભાઈ, અમે ગીરે હારા જઈને આ બેઠા બેઠા રામ રામ કરશું, નો શરીર નો કામ કરે વાલા. ઠીક, કાંઈ નહીં. બેદી કેડે કે હતા કે હા આપણા માસીના છોકરાને લગ્ન છે, છોકરાનો ફોન આવ્યો કે આતાને લઈ આવ્યા જ જો, કેમ કરશું? જાવું પડે ને હગા વાલા ન્યા ન્યા જાય, ઓ હો હગું કુટુંબ આવ્યું હોય, હગા વાલા આવ્યા હોય, બે કડી હળવું મળવું થાય ને, એ એક આનંદ છે ને જીવનનો. પણ આમ હતા સમૂહ બહુ હોય છે ને બેહવા ઉઠવામાં, ના રે ભાઈ એક દીધ ગમે એમ પીડ્યા રહી ને, એક દીધ ગમે એમ ન પીડ્યા રહી. તો એમ કે નહીં ફૂલની ગંધ ગમતી નથી, આ ડુંગળીને કોથળામાં તાર મોઢું નાખવું છે એમ કે ને. ઓલા તો બધા દ્રષ્ટાંત છે, સિદ્ધાંત આ છે. જેસી પ્રીત રામ છે એસી હરીશે હોય, ચલ્યા જાય વૈકુંઠમે એના પલાન પકડે કોઈ, પાપી આંબા રસ કહાં સોંપાવે, ઓ દંધક છે અબ ખોતા હે. વિષયની ગંધ જ જેને વાલી છે, વિષયની ગંધ જેને વાલી છે. ઉંમર થઈ ગયું હોય, બાબા ડોસી થઈ ગયા હોય, પણ તમને કહો લગ્નમાં નો કે મોઢા મળી જાય, હવે હાલી નીકળ્યા બધા આપને થોડા કોઈ કહે કે તમે ઘેરે રહ્યો, પણ તમે ઘેરે રહ્યા જોઈ જો, તમારે આડાઈડ ન થવાય ને, તમને હવે જલેબી હદે નહીં, તમે અહીંયા ઘેરે રહ્યો. હવે મનને પાછું વાળી લ્યો, પળવાઈ જાય છે, ટાણું યોજાય છે, ઈશ્વર ભજનનો મોકો યોજાય છે. હજી મનને વાળી લ્યો અને કોઈ મહાપુરુષની શાન લઈને આ પદને પરખી લ્યો, સત્સંગ કરી લે, સમજણ લઈ લે. હે મૂર્ખ મન ખોટા રોદડા ક્યુ રોતા હો, કેવળ પરી કે સદગુરુ હાચા તો મોહન સે મન મોતા હે. સત્સંગ કરી લે અને સદગુરુના ચરણેથી આ સમજણ લઈ લે. હવે રોદડા રોવાનું બધું બંધ કરી ભાઈ, કેવળ પરી કે સદગુરુ હાચા મળે તો મોહન સે મન મોતા હે. જેને આવા સાસા ગુરુ મળ્યા એનું મન પારબ્રહ્મ પરમાત્માની સાથે ઓતપ્રોત થઈ ગયું, લય થઈ ગયું. આ પદને જેણે પારખ્યું એ ભક્તોની ધન્યવાદ છે. સદગુરુની તો સદાય જય જયકાર છે,
પણ આ પદને પારખે ને એનું જય જયકાર હોય જો. સદગુરુનો તો જયકાર છે જ, સદગુરુને તો ધન્યવાદ છે જ, પણ આ પદને પારખે એને ધન્ય છે ને એનું જય હોય જો, એની જય હોય જો, જે સદગુરુના ચરણેથી આ પદને પારખીને ન્યાલ થયા, જેનો વિદ્યા વિદ્યા માયાની અંદર જય થયો તે જય જયકારને બોલાવાને પાત્ર છે, અધિકારી છે, એનો જયકાર છે, જેનો વિદ્યા વિદ્યા માયાના યુદ્ધમાં જેનો વિજય થઈ ગયો એનો કાયમને માટે જયકાર બોલાય છે. ધન્ય છે એવા વિશ્વાસી ગુરુના બાળકોને, સદગુરુ નહીં ધન્ય છે ને એના બાળકો નહીં. ધન્ય છે સદગુરુનો જય હો એના બાળકો નહીં. જય હો એટલે આપણે બધાએ મળીને એમ કહીએ છીએ ને, ઉગમ ફોજ કી જય. જેણે આ પદને પારખો એ બધાયની, બધાયનો જય, બધાયનો જય, બધાયનો જય. આજે હું ઘેરેથી અહીંયા આવવા નીકળ્યો ને, એટલે ભાઈનો ફોન આવ્યો, લગભગ તો આવ્યા જ છે અહીંયા, કે બાપા હું સુરતથી આવ્યો, તમે આકડી આવો. કીધું આવી જ ને ભાઈ, અતિથિ છે તો ત્યાં ઉગમ ફોજની જય બોલાવે. એ હું ઉગમ ફોજની જય બોલાવે એ હું. કીધું ભાઈ આખી ગદગંગા મળીને આખું ગુરુનું રૂપ જ કહેવાય. એટલે આ પદને પારખ્યું એનો જય જયકાર હોય, અને આખું ગત મળીને એક ફોજ કહેવાય છે. ફોજ એટલે જાજા માણસોનો સમુદાય, એને આપણે ફોજ કહી. પણ જે સદગુરુના બાળકો છે આ ફોજમાં, આ લક્ષમાં જે વર્યા છે, મળ્યા છે, એ સર્વ ગદગંગાનો જયકાર હોય જો, કારણ કે આ પદને ગુરુ ચરણેથી પારખ્યું એટલે સર્વનો જય જય કાર હોય જો. અને આખું ગદગંગા મળીને ગુરુનું રૂપ છે એકમાં. બધા આપણે ઉગમ ફોજની જે બોલી એટલે ગદગંગાના નાના મોટા બધા પુરુષોનો જયકાર બોલી ગયો ને બધાયનો. એટલે ટૂંકમાં નથી કહેતા કે તમારે બેને જમવા આવવાનું ને પેલું હાગમટે પાઘડી બંધ નહીં, આ હાગમટે નોતરું. ઉગમ ભોજની જય એટલે હાગમટે બધાનો જય જયકાર બોલી ગયો એટલે સર્વગત ગંગાનો જય હોય જો, એમ ઉગમ ભોજની જય. એવી આપણી તો સમજણ છે, પછી બીજા સમજવા વાળા જેમ સમજતા હોય એમ. એટલે ઉગમ ભોજગી જય. હવે બીજું વધારે કઈ નહીં કહી, ઉગમ ભોજની જય. હવે વધારે કઈ નહીં કહી. ચરણ ચિત લાયા મેને, આત્મ હિરલા પાયા મેને, આત્મ હિરલા પાયા. ત્રિવેણી આ ઘર મે માલ અમૂલક ભર્યા, જુગતે જોગ કમાયા, જુગતે જોગ કમાયા. આ ઘર મે માલ અમૂલક ભર્યા, જુગતે જોગ કમાયા, જુગતે જોગ કમાયા.
जन्म सुधारण सदगुरु बैठ्या फेर ही घाट गड़ाया फेर ही घाट गड़ाया मैंने आत्म हीर ला पाया गुरु चरण चितलाया देख तुझ में तखत बिराजे अगम भौम पर आया अगम भौम पर आया जल के ज्योति नूर अपारा जल के ज्योति नूर अपारा मेरा माई दर्शाया मैंने आत्म हीर ला पाया गुरु चरण चितलाया आवन जावन अष्ट कमल में मूर्त सूरत ले लाया सुन की पार निरंतर दिशे चैतन्य सिंधु समाया चैतन्य सिंधु समाया मैंने आत्म हीर ला पाया गुरु चरण चितलाया गुरु चरण चितलाया पूर्ण ब्रह्म पूर्वनी प्रीते सेजे सोई घर पाया जे सोई घर पाया पूर्ण ब्रह्म पूर्वनी प्रीते से जे सोई घर पाया किम साहेब गुरु बाण प्रताप निशाने ठहराया ठीक निशाने ठहराया आत्म हीर ला पाया गुरु चरण चितलाया मैंने आत्म हीर ला पाया सदगुरु